અને બાઇબલની અંદરથી માર્કની લખેલી સુવાર્તા 9મો અધ્યાય નવા કરાર વિભાગમાં માર્કની લખેલી સુવાર્તા 9મો અધ્યાય અને આપણે વાંચીએ તેની 14મી કલમથી લઈને તેની 29મી કલમ સુધી. માર્ક 9:14-29. અને તેણે તેઓને પૂછ્યું કે તેઓની જોડે તમે શું વિવાદ કરો છો? અને લોકોમાંથી એકે તેને ઉત્તર આપ્યો કે ઉપદેશક, હું મારા દીકરાને તારી પાસે લાવ્યો, તેને મૂંગો આત્મા વળગેલો છે અને જ્યાં કોઈ તેને પકડે છે ત્યાં તે તેને પાડી નાખે છે અને તે ફીણ કાઢે છે અને દાંત પીસે છે ને તે તવાતો જાય છે. અને મેં તારા શિષ્યોને તેને કાઢવાનું કહ્યું પણ તેઓ કાઢી શક્યા નહીં. પણ તેનો ઉત્તર આપ્યો કે ઓ વિશ્વાસી, ઓ અવિશ્વાસી પેઢી, હું ક્યાં સુધી તમારી સાથે રહીશ? ક્યાં સુધી હું તમારું ખવીશ? તેને મારી પાસે લાવો. અને તેઓ તેને તેની પાસે લાવ્યા. એને જોઈને આત્માએ તરત તેને મરડ્યો અને જમીન પર પડીને તે ફીણ કાઢતો પડ્યો. અને તેણે એના બાપને પૂછ્યું કે એને આ ધોયાને કેટલો કાળ થયો છે? અને તેણે કહ્યું કે બાળપણથી. અને તેનો નાશ કરવા સારું તેણે ઘણી વેળાએ તેણે ઘણી વેળાએ તેના આગમાં તથા પાણીમાં પણ નાખી દીધો છે. પણ જો તું કંઈ કરી શકે તો અમારા પર કરુણા રાખીને અમને મદદ કર. પણ ઈસુએ તેને કહ્યું કે જો તું કરી શકે, વિશ્વાસ રાખનારને તો સર્વ શક્ય છે. અને તરત બાળકના બાપે ઘાટો પાટો કહ્યું કે હું વિશ્વાસ કરું છું, મારા વિશ્વાસ વિશે મને, મારા અવિશ્વાસ વિશે મને મદદ કર. પણ ઘણા લોકો દોડતા આવે છે એ જોઈને ઈસુએ અશુદ્ધ આત્માને ધમકાવીને કહ્યું કે મૂંગા તથા બહેરા આત્મા, હું તને હુકમ કરું છું કે તેમાંથી નીકળ ને ફરી તેમાં ન ફેર. અને ચીસ પાડીને તેને ભૂમ પડીને તે નીકળ્યો અને તે ભૂમા જેવો થઈ ગયો, એવા કે ઘણા ખરા એ કહ્યું કે તે મરી ગયો છે. પણ ઈસુએ તેનો હાથ ચાલીને તેને ઉઠાડ્યો અને તે ઊભો થયો. અને તે ઘરમાં આવ્યો ત્યારે તેના શિષ્યોએ તેને એકાંતમાં પૂછ્યું કે અમે કેમ તે કરી ન શકીએ? અને તેણે તેઓને કહ્યું કે પ્રાર્થના સિવાય બીજા કોઈ ઉપાયથી એ જાત નીકળી શકે એમ નથી. ઈશ્વર પિતાનું વાંચેલું વચન આપણા માટે પુષ્કળ આશીર્વાદિત છે. અને ઈશ્વર પિતાનું વચન સત્ય છે અને બાઇબલનું વચન કહે છે કે તમે સત્ય જાણશો અને સત્ય તમને મુક્ત કરશે. આજે ફરી એક વખત ઈશ્વર પિતા એમના વચનથી આપણા દરેકની સાથે વાત કરનાર છે અને માટે આપણે ખૂબ ધ્યાનથી ઈશ્વરનું વચન સાંભળીએ, સમજીએ, એને ગ્રહણ કરીએ, વિશેષ કરીને આપણે એ પ્રમાણે ચાલીએ કે જેથી કરીને આપણે આકાશના રાજ્યના આપણે વારસદાર થઈએ. તો આજે ફરી એકવાર વચન આપણે એ રીતે સાંભળીએ કે વચન મારા માટે છે અને માટે આપણે વચનના પાડનાર થઈએ, કેવળ સાંભળનાર નહીં. કારણ કે અત્યારે 2018ની સાલ શરૂઆત થઈ ગઈ અને જોતામાં એના 30 દિવસો પસાર થઈ ગયા અને એવું લાગે છે કે હજુ તો બધા ક્રિસમસ ઉજવતા હતા, બાગમાં ફુગ્ગાઓ છોડતા હતા અને એટલામાં તો 23 તારીખ આવી ગઈ. એવું આપણને લાગે કે આટલા દિવસ કેમ ના નીકળી ગયા અને દિવસો ખૂબ સ્પીડમાં એ જતા રહે છે અને દુનિયા પણ ખૂબ જ સ્પીડમાં આગળ વધી રહી છે. જગતનું જ્ઞાન, જગતના તત્વો, શોધખોળો, વિજ્ઞાન આ બધું એની રીતે વેગ પકડતું જાય છે અને પુષ્કળતામાં એ બધું આગળ વધતું જાય છે અને જેમ જેમ જગતનું જ્ઞાન વધતું જાય છે એમ એમ માણસોનો વિશ્વાસ પ્રભુ તરફનો એ ઘટતો જાય છે અને જગતના જ્ઞાન તરફ, જગતના સામર્થ્ય તરફ લોકોનો વિશ્વાસ એ વધતો જાય છે. અને એટલે સુધી કે બાઇબલમાં તો સ્પષ્ટ લખવામાં આવેલું છે કે દેવે જગતના જ્ઞાનને મૂર્ખતા ઠરાવી છે. આપણે વાંચી લઈએ કલમ 1 કોરિન્થી તેનો 1લો અધ્યાય અને 20મી કલમ વાંચો.
નાની ક્યાં છે, શાસ્ત્રી ક્યાં છે, આ જમાનાનો વાદ વિવાદ કરનાર ક્યાં છે, શું દેવે જગતના જ્ઞાનને મૂર્ખતા ઠરાવી નથી? બાઇબલમાં બહુ સ્પષ્ટ વચન છે કે શું દેવે જગતના જ્ઞાનને મૂર્ખતા ઠરાવી નથી. એટલે જગતનું જ્ઞાન તો મૂર્ખતા છે, પરંતુ જે કોઈ પોતાને વિશ્વાસી સમજતા હોય, પોતાને બિલીવર કહેતા હોય, એ લોકો પણ એવું કહે એ લોકોને જ્ઞાન ઈશ્વરે આપેલું છે. ભલે બાઇબલમાં પછી ગમે તે લખેલું હોય, બાઇબલમાં સ્પષ્ટ કર્યું કે જગતનું જ્ઞાન ઈશ્વરની દ્રષ્ટિમાં મૂર્ખતા છે. પરંતુ જેમ જેમ જ્ઞાન વધતું જાય છે, એમ એમ લોકો વાત કરતા જાય છે કે એ લોકોને ઈશ્વરે જ્ઞાન આપેલું છે, એ લોકોને ઈશ્વરે બુદ્ધિ આપેલી છે. અત્યારે ઘણી બધી શોધખોળો થઈ ગયેલી છે, ટ્રેન આવી ગઈ, બસો આવી ગઈ, કાર આવી ગઈ, અને હવે તો એવી કાર આવી છે કે જેમાં ડ્રાઈવરની પણ જરૂર નહીં, પોતે જ ચાલે, ગમે તેવી ગીર્દી હોય પણ એની પોતે ચાલ્યા કરે. એવી કાર આવી ગઈ કે એક્સિડન્ટ પણ ના કરે કે છે. તો ટેકનોલોજી વધતી જાય છે અને લોકોને એવું લાગે છે કે જો આ ઈશ્વરે કેવું અદ્ભુત જ્ઞાન એ લોકોને આપેલું છે, એના લોકો કેટલી બધી શોધખોળ કરી શકે છે. મોટાભાગની શોધખોળો જે છે એ પાછી ખ્રિસ્તીઓના નામ પર જ છે, અને ખ્રિસ્તીઓના નામ પર જ એટલે બધા કહે જોયું ખ્રિસ્તીઓને ઈશ્વરે કેટલો બધો આશીર્વાદ આપેલો છે. આમાં ખ્રિસ્તીઓના આશીર્વાદને કંઈ લેવા નથી, કારણ કે જ્ઞાન તો ફિલિપની પાસે હતું, કે એને દેવનો આત્મા ઉઠાઈને બીજા શહેરમાં જઈને મૂકી દીધો. કોઈને ખબર ના પડી કે કેવી રીતે ગયો અને કેવી રીતે એને ઉંચકવામાં આવે અને ક્યાં મૂકી દેવામાં આવે, કોઈને કંઈ ખબર ના પડી. કેટલો સમય લાગ્યો, કંઈ જ નહીં. અને આવી શોધખોળ થાય જેમાં કલાક લાગી જાય, બે કલાક લાગી જાય, દસ કલાક લાગી જાય, અને બગડે તો માણસ પોતે ચાલીને આગળ ના જઈ શકે, એના આધારે બેસી રહે. કેટલી વખત આપણને પેપરમાં સમાચાર મળે છે, પ્લેન લેટ પડ્યું 4 કલાક અને મુસાફરો એરપોર્ટ પર અટવાઈ પડ્યા, ટ્રેન 10 કલાક લેટ પડી અને મુસાફરો અટવાઈ પડ્યા, 10-10 કલાક સુધી, 4-4 કલાક સુધી માણસ હલે જ નહીં એ જગ્યા પર. એનો મતલબ શું કે પ્લેન વગર, ટ્રેન વગર, બસ વગર એ નિર્બળ છે, કશું નથી કરી શકતો. જ્યારે ઈશ્વરના લોકોમાં એવું નહોતું, ઈશ્વરે જ્ઞાનમાં એવું નહોતું, એ લોકો ચાલતા રહેતા હતા. બાઇબલનું વચન કહે છે કે એલિયા 40 દિવસે 40 રાત સળંગ ચાલ્યા, એમને કશાની જરૂર પડી નહીં અને ચાલ્યા. આ ઈશ્વરનું જ્ઞાન છે કે 40 રાત ને 40 દિવસ સળંગ ચાલી શકો, આ ઈશ્વરનું જ્ઞાન છે. તો ઈશ્વરે જગતના જ્ઞાનને તો મૂર્ખતા ઠરાવી છે, પરંતુ જેમ જેમ જ્ઞાન વધતું જાય છે જગતનું, એમ એમ લોકોનો વિશ્વાસ એ જ્ઞાન તરફ વધતો જાય છે, અને ઈશ્વર તરફ એ વિશ્વાસ જે છે એ ઘટતો જાય છે. અને ગીતશાસ્ત્રમાં તો લખેલું છે, આપણે વાંચીએ તેને 146મો અધ્યાય 33 કલમ. બાઇબલનું વચન કહે છે કે રાજાઓ પર ભરોસો ન રાખ અને માણસ જાત પર પણ ભરોસો ન રાખ. હજુના જ્ઞાનની ને બધી તો વાત આવતી જ નથી, માણસ પર જ ભરોસો ના રાખ, તેના જ્ઞાનની તો ક્યાં વાત આવી. બાઇબલ સ્પષ્ટ ના પડે કે માણસ પર ભરોસો ના રાખ, કારણ કે એની પાસે તારણ નથી, એની પાસે છુટકારો નથી. ફરી યર્મિયાના પુસ્તકમાં પણ લખેલું છે, યર્મિયા પ્રબોધકનું પુસ્તક 17મો અધ્યાય તેની 5મી કલમ. બાઇબલ કહે છે કે જે પુરુષ મનુષ્ય પર ભરોસો રાખે છે ને મનુષ્યના બળ પર આધાર રાખે છે, એ તો શ્રાપિત છે. કારણ કે મનુષ્ય પર ભરોસો રાખવો, મનુષ્યના બળ પર, એના જ્ઞાન પર ભરોસો રાખો, એનો બીજો અર્થ છે કે ઈશ્વર તરફથી મન ફરી ગયું. કે જો ઈશ્વર પર ભરોસો હોત એનો, તો માણસ પર ભરોસો ના રાખત. ઈશ્વર પરનો વિશ્વાસ એનો બીજો અર્થ થાય છે કે બીજા કોઈની પર વિશ્વાસ નહીં. ઈશ્વર પર વિશ્વાસ એટલે બીજા કોઈની પર વિશ્વાસ નહીં, આને કહેવાય કે ઈશ્વર પર વિશ્વાસ. પણ ઈશ્વર પર પણ વિશ્વાસ નહીં, બીજા પર પણ વિશ્વાસ, એનો મતલબ વિશ્વાસ વહેંચ્યો છે. અને વિશ્વાસ વહેંચ્યો છે એનો સીધો અર્થ છે કે પ્રભુ પર ખરો વિશ્વાસ નથી. એટલે બાઇબલ કે જે પુરુષ મનુષ્ય પર વિશ્વાસ રાખે છે, એનો ભરોસો રાખે છે, એની પર આધાર રાખે છે, એના બળ પર, એના જ્ઞાન પર આધાર રાખે છે, ઈશ્વર વચન કહે છે એ તો શ્રાપિત છે. કે એ શ્રાપિત છે, કારણ કે માણસ પાસે બહાના હોય, બહાના કહેવાય મારી બસ બગડી ગઈ એટલે હું લેટ પડ્યો, કે મારી ટ્રેન બગડી ગઈ એટલે મારાથી આમ થયું, મારાથી તેમ થયું. એ દોષ કોને? એની પોતાની શોધખોળને, એના પોતાના જ જ્ઞાનને. એટલે માણસ પોતે પણ ભલે કદાચ અજાણતા પણ પોતાના જ્ઞાનને પણ દોષ દેતો હોય છે. આવું થયું જે ઈશ્વર જે વાદળોને પેલે પાર રહે છે, અને ઈશ્વર જ્યારે જ્યારે એમના લોકોને મળવા માટે આવતા ત્યારે વાદળોમાં આવતા હતા.
જે આપણે બાઇબલમાં છે તેમાં સ્પષ્ટ લખેલું છે કે મૂસાને મળવા માટે ઈશ્વર વાદળોમાં આવે, અને આપણને હવે છેલ્લે વખત જ્યારે લેવા માટે આવશે ત્યારે પણ ઈશ્વર વાદળોમાં આવવાના છે. વાદળ એટલે એક જાતનું એક આવરણ કે જે કોઈકના બાષ્પીભવનથી પેદા થયેલું છે, પાણીનું બાષ્પીભવન, એક વરાળ જેને કહેવાય, એનો જથ્થો એટલે એને વાદળ કહેવાય. શિયાળામાં ઘણી વખત ધુમ્મસ પડે, આપણે ત્યાં તો નથી પડતું, પરંતુ ઉત્તર પ્રદેશમાં જાઓ, પંજાબમાં જાઓ, દિલ્હીમાં જાઓ તો ત્યાં જબરદસ્ત ધુમ્મસ હોય. આ ધુમ્મસ એ કશું નથી પરંતુ એક જાણે હવામાં એક વરાળ હોય, વાદળા જેવું બસ. પરંતુ એના કારણે માણસો કરોડોનું બનાવેલું પેન હોય ના પાડે, ભાઈ મારાથી નહીં ઉતરાય, મને દેખાતું નહીં કશું, એટલે એનું જ્ઞાન જે છે નિષ્ફળ થઈ જાય છે. અને બાઇબલનું વચન એવું કહે છે કે એની પર જે આધાર રાખે છે, એની પર જે ભરોસો રાખે છે, શ્રાપિત છે કે, અને એની પર ભરોસો રાખવો એનો બીજો અર્થ એવું થયો કે ઈશ્વર પર ભરોસો નહીં રાખો. ઈશ્વરે મૂસાને જ્યારે પસંદ કર્યા ત્યારે 80 વર્ષના મૂસા હતા. જ્યારે મૂસા વિશ્વાસી બાળપણથી હતા, કારણ કે એમને નાનપણથી ઈશ્વર વિશેનું જ્ઞાન મળેલું હતું, નાનપણથી એમને શીખવાડવામાં આવેલું. અને મૂસા પણ એ જ મનની અંદર રાખીને મોટા થયેલા કે હું મિસ્રી નથી, હું તો હિબ્રુ છું, હું તો ઇઝરાયેલી છું. એ જ મનમાં રાખીને મોટા થયેલા કે મારા લોકો ગુલામ છે, અને હું એમનો ભાઈ હોવા છતાં પણ હું તો સારી અવસ્થામાં છું, મારે મારા ભાઈઓ માટે શું કરું. બાઇબલમાં લખ્યું નથી, પરંતુ 100% મૂસા જે છે એ ફિકરની અંદર હતા કે ક્યારે હું મારા લોકોને છોડાવી શકું, હું એવું તો શું કરું કે મારા લોકો આઝાદ થઈ જાય. અને એમને કદાચ વિશ્વાસ હોય, એક આશા હોય કે આ દિને કાલ ફારુનું પદ મારા હાથમાં આવી જાય, હું ફારુની જગ્યા પર બેસી જાઉં અને એક ફરમાન બહાર પાડું કે ઇઝરાયલ પુત્રોને ગુલામીમાંથી કાઢી મૂકો, અહીંથી જવા દો લોકોને. બની શકે મૂસા એવું વિચારતા હોય, કારણ કે એમના પ્રયત્નો તો દેખાય છે. કારણ કે જ્યારે એક મિસ્રી એ હિબ્રુ પર જુલમ ગુજારે છે અને મૂસા જુઓ છે કોઈ દેખાતું નથી, એટલે મૂસાએ તરત મિસ્રીને મારી નાખ્યા. એ શું સૂચવે છે? એ છોડાવવા ચાહે છે પોતાના લોકોને, એ પોતાના લોકોને બચાવવા ચાહે છે, બચાવવાનો પ્રયત્ન કરે છે. પણ યોગ્ય તકની રાહમાં છે કે જો મને ફારુનું પદ મળી જાય તો આ કામ આસાનીથી કરી શકું, કારણ કે એકલા હાથે ખુલ્લામાં આવીને તો નથી લડી શકતા. પણ જે જગ્યા પર રહે છે, જે મહેલમાં રહે છે, ફારુની દીકરીનો દીકરો તરીકે રહે છે, ત્યાં એમને એક આશા છે કે આજને કાલ એ જગ્યા મને મળશે. અને મૂસા એ બોલવા ચાલવામાં બાહોશ હતા અને મિસ્રીની સર્વ વિદ્યામાં પારંગત હતા. એટલે મિસ્રીઓએ જે રીતે રહેવું જોઈએ, જે રીતે વસ્તુ શીખવી જોઈએ, એ બધી મૂસાની અંદર હતી. એટલે સ્વાભાવિક છે કે જે બી ફારુન એ મૂસા પર ખુશ જ હશે, અને બની શકે એવું કે કદાચ એ પદ મૂસાને મળત પણ ખરું. પરંતુ મૂસાએ એ પદ ઠુકરાવ્યું, કારણ કે જો એ પદ એ લેવા ચાહતા તો એમણે કદાચ કોઈક ઇઝરાયેલીનું પણ મર્ડર કરવું પડત, અને એટલે એવું એમણે ના ચાહ્યું કે ઈશ્વર આ લોકોને ના મરાય. અને એટલે એમણે પદ જ જે છે એ પદ એમણે પડતું મૂક્યું અને મૂસા ત્યાંથી જતા રહે. એ 40 વર્ષનો સમયગાળો હતો. એ 40 વર્ષની અંદર ઈશ્વર એવું કરી શકતા હતા કે જે ફારુન હતા એ ફારુનના મનમાં પ્રેરણા કરત કે ચલો ભાઈ તારી ઉંમર બહુ થઈ ગઈ છે, મૂસાની ઉંમર બી હવે વ્યવસ્થિત છે, જુવાન છે, ઠરેલ છે, પરિપક્વ છે, ચલો એના પદ આપી દે. એ રીતે ઈશ્વર મૂસાની જગ્યા પર બેસાડી શકતા હતા. અને પછી મૂસા એક ફરમાન બહાર પાડે કે ચલો ઇઝરાયલ લોકો અહીંથી નીકળી જાઓ, અને ઇઝરાયલ પ્રજા એ કદાચ આઝાદ થઈ ગઈ હોત. પરંતુ એવું નહીં થયું, ઈશ્વરે એવી રીતે કોઈ મૂસાનો ઉપયોગ નથી કર્યો. એક ઇઝરાયલ એવું કહે છે કે ગઈકાલે તે પેલા મિસ્રીને મારી નાખ્યા છે તો મને મારી નાખવા ચાહે છે. તો ઈશ્વર એ ઇઝરાયલને પણ રોકી રાખ્યો હતો અને એને એવું કેવડાયો હોત, મૂસા તું ગમે તેમ તો અમારો ભાઈ છે ને, તું અમારી દેખરેખ રાખે છે ને બહુ સારું, ચલો અમે બે છૂટા પડી જઈએ, અમે બે નથી લડતા અંદર અંદર. એવું પણ પ્રભુ એના મનની અંદર મૂકી શકત અને એ રીતે મૂસાને ત્યાંથી ના ભાગવા દેત. પરંતુ એવું ના થયું, અને આપણને ખબર છે કે મૂસાએ ત્યાંથી જવું પડ્યું. અને મૂસા મિદ્યાન દેશમાં જઈને રહ્યા અને ત્યાં યિથ્રો યાજકના ઘરે રહ્યા અને એની છોકરી સાથે લગ્ન કર્યું. ત્યાં ઘર જમાઈ બની રહ્યા અને 40 વર્ષ સુધી એમના ઘેટા બકરા એ ચરાવતા રહ્યા. એ ચરાવતા ચરાવતા બીજા 40 વર્ષ વીતી ગયા. હવે મૂસાને કોઈ આશા નથી, હું કશું કરી શકું છું. હવે મૂસાને એ સેજ પણ મનની અંદર રહ્યું ન હોય કે હું ઇઝરાયલને આઝાદ હજુ પણ કરી શકું છું, હજુ પણ મારો ઈશ્વર ઉપયોગ કરી શકે છે, એવી કોઈ ભાવના હવે નથી અંદર રહી. અને ત્યારે અચાનક 80 વર્ષે ઈશ્વર મૂસા પાસે આવીને કહે છે કે મૂસા મારા લોકોને તું છોડાવ, કહે છે મારા લોકોને તું છોડાવ. કેમ? ઈશ્વરે આ 80 વર્ષ સુધી રાહ જોઈ,
જો એ મૂસાનો જ ઉપયોગ કરવા ચાહતા હતા તો જોવાના હતા ત્યારે કેમ નહીં, એ ફારોના ઘરમાં હતા ત્યારે કેમ નહીં, એની પાસે શક્તિ સામર્થ્ય હતું ત્યારે કેમ નહીં, કેમ ઈશ્વરે ત્યારે એ મૂસાનો ઉપયોગ ના કર્યો અને ઈશ્વરે એ મૂસાને ફારોનું પદ ના અપાવ્યું, કે મૂસા દ્વારા એ સમયે ઇઝરાયલ પુત્રોને નાહસાત કર્યા, કેમ 80 વર્ષ ને બીજા 40 વર્ષ આવી ભયંકરતાની અંદર ઈશ્વરે મૂસાને જવા દીધા? એનું કારણ હતું કે ઈશ્વર મૂસાને એક ટ્રેનિંગ આપવા ચાહતા હતા, એમને ટ્રેન કર્યા 40 વર્ષ સુધી એમને ટ્રેન કર્યા. ખાલી આપણે થોડું વિચારે કે મૂસા 40 વર્ષના છે અને ફારોનું પદ મૂસાને મળી ગયું છે. હવે મૂસા એવું કહે છે ફરમાન પર સહી કરીને, ઇઝરાયલ પુત્રો તમે બધા આઝાદ, તમે લોકો નીકળી જાઓ અહીંથી, તમારા પૂર્વજોના દેવે જે દેશ તમને દેખાડ્યો ત્યાં જતા રહો તમે. હવે તો કનાન દેશ હતો, આ લોકો કયા રસ્તે જાય, આ લોકો ચલાવનાર કોણ હતું? કોઈ જ નહીં, આ તો બધા ભટકી ગયેલા લોકો હતા. 400 વર્ષ સુધી લોકો ગુલામીમાં રહેલા હોય એમાંથી કોને યુદ્ધ કળા આવડતી હોય, કેમ કોણ યુદ્ધ કરી શકે? મૂસા આ લોકોને કાગળ પર લખીને આપે, ભાઈ જાઓ તમે આઝાદ, પણ નીકળીને જાય કંઈક, એના જઈ શકતા એ લોકો. અને કદાચ હોશો હોશે લોકો નીકળી પણ જતા બહાર. અને હવે મૂસા જો ફારોના પદ પર છે તો એ પાછળ ગુલામ બનવા માટે પાછળ પડત પણ નહીં, પરંતુ આ લોકો કરતા શું રસ્તામાં? આ લોકોની પાસે પૈસા તો હતા નહીં, સોનું ચાંદી તો કોઈ ભરેલું હતું નહીં, કે રસ્તામાં એ લોકો ખાતા શું, કઈ જગ્યાએથી ખોરાક લેતા? એક બે જણની વાત થોડી હતી, 35-40 લાખ લોકોની વાત હતી. ચાલતા ચાલતા લોકો કનાન દેશ સુધી પહોંચે, ત્યાં સુધીના જે દિવસો છે દિવસો દરમિયાન ખાવા પીવાનું શું, રસ્તામાં રાત પડે તો કઈ જગ્યાએ સુવાનું, કઈ એવી લોકોની જગ્યા મળે? અને એ જમાનાનો જે માહોલ હતો એ પ્રમાણે તો એ સમય જેટલા બી દેશ હતા અને જેટલા બી રાજાઓ હતા એ લોકો બધા ગભરાય કે આટલી મોટી પ્રજા કઈ આવી રહી છે, આપણને કંઈ કરે નહીં, પહેલાં લાવો ને આપણે જેને કંઈ કરી નાખીએ, તો શું કરતા આ લોકો? આના માટે પ્રભુ એવું થવા નહીં દીધું કે ના અત્યારે આ સમય નથી. પ્રભુ સાને 40 વર્ષ જંગલમાં મોકલી દીધા, કે ઘેટાઓ ચરાવે છે, ઘેટા બી 100-200 નથી, વધારે માત્રામાં ઘેટાક. અને ત્યાં ઈશ્વર મૂસાને ટ્રેન કર્યા, ઘેટાઓને દિવસમાં ખાવાનું કેટલું જોઈએ છે, એને પણ પાણી કેટલું જોઈએ છે, તો કોઈ જંગલમાં ચરવા માટે લઈ જાય તો કઈ જગ્યા તું કેવી જગ્યા જોઈને તું ઘેટાઓને રાખે, કારણ કે સ્પેશિયલ જગ્યા જોઈએ જ્યાં મૂસા એકલા બધા ઘેટા બકરાની ઉપર નજર રાખી શકે, કયું કઈ જાય છે કે બાદ જાય છે, એકલા હાથે સાચવવાનું છે, સાથે બધાને એક જ જગ્યા પર ખાવાનું મળે જોવાનું છે, એ બધાને એ જગ્યાએ ખાતા પછી પાણીની તરસ લાગશે, એ પાણીની પણ વ્યવસ્થા ત્યાં હોવી જોઈએ એવી જગ્યા અમને તપાસવાની છે. અને આવું એક બે દિવસ નહીં 40 વર્ષ સુધી મૂસાએ કર્યું. મૂસા વિશ્વાસી તો હતા જ, એટલે મૂસા છે રોજ પ્રાર્થના કરીને નીકળતા, પ્રભુ આજે કોઈ જગ્યા દેખાડજો જે પાણી બી મળી રહે અને ચારો પણ મળી રહે, કારણ કે આટલા બધા ઘેટા બકરા એક જગ્યાએ જાય એટલે ખલાસ જ કરી નાખે ચારો, બીજા દિવસ ત્યાં મળે નહીં, બીજા દિવસે બીજી જગ્યા શોધવાની, રોજે અલગ અલગ જગ્યા શોધવાની, ફરી પહેલેવાળી જગ્યા પાકે ત્યારની વાત, ત્યારે 4 મહિના વીતી જાય, 4 મહિના પછી ફરી પાછો એ ગ્રાઉન્ડનો કદાચ નંબર લાગે, પણ ત્યાં સુધી તો અલગ અલગ જગ્યા શોધવાની ને, ગણીને જવાનું ને ગણીને પાછું આવો ને. એ 40 વર્ષની અંદર મૂસાને ખ્યાલ આવ્યો, હું ફાર્મ બની ગયો હતો, મેં આ લોકોને આઝાદ કરી નાખ્યા તો 35-40 લાખ લોકો જતા કંઈક, ખાતા શું એ લોકો, હું તો છોડી મૂકતો એ લોકોને. આપણે કોઈને કહીએ છીએ જા ભાઈ તું ખા પી આરામ આવો તને છૂટો, તું તારી રીતે આઝાદ, પણ એનામાં એટલી બી ત્રેવડ તો હોવી જોઈએ કે ખાઈ પી શકે કમાઈ શકે, એ હોય જ ના તમે. હા મૂસાને યાદ આવતું છે ખરેખર હું બચી ગયો, સારું થયું તેથી ભાગ્યા, નહીં તો આ લોકોને આઝાદ કરી દે તો બિચારા જાત કંઈક. અને હવે 80 વર્ષે ઈશ્વર આવે છે મૂસા પાસે, મૂસા છોડાય કે છે આ લોકોને. આ મૂસાને પેલી જ વાત યાદ આવે, છોડાવું તો ખરો, પાછો ઘેટા બકરા થોડા કે લાકડી મારી મારીને એક જગ્યા પર મૂકી દઉં, આ તો હું એ લોકો છોડાવવા માટે ગયો, તોય જો મને મારવાની ધમકી આપે ને મને કંઈક ગઈકાલ પેલાને મારી નાખ્યો, આજે મને બી મારી નાખવા ચાહે તો મારે શું કરું? આ તો બધા વિરોધમાં પડે તો. પણ 40 વર્ષ દરમિયાન જે ઓળખાણ થઈ ઈશ્વરને એ મૂસા માટે બહુ મોટી હતી. હા મૂસા નીકળે છે, હા મૂસાને ચિંતા નથી કે આટલા બધા લોકોને પાણી ક્યાંથી આપીશ, હા મૂસાને એ ચિંતા નથી કે આટલા બધા લોકોને ખાવાનું ક્યાંથી પૂરું પાડીશ, કેમ કે હવે આ બધું મગજની અંદર છે કે આ થવાનું, હું જઈશ એટલે મારે એવી જગ્યા જોઈશ કે જ્યાં એ લોકોને બધાની ઉપર નજર રાખી શકું અને બધાને એક જગ્યાએ સુવડાવી શકું,
જ્યારે રાત પડે ત્યારે એવી જગ્યા જોઈએ એટલે ક્યારે નીકળવું, કેટલા વાગે નીકળવું, કેટલા વાગે કઈથી કઈ પહોંચવું, એ બધો નકશો હોવો જોઈએ. કારણ કે મૂસા નજીકમાં જ એ જ બધા રસ્તાઓ પરથી પસાર થઈને જવાનું છે. જે હોરેબ પર્વત પર ઈશ્વર દર્શન આપેલું છે એ જ હોરેબ પર્વત પર પાછું આવવાનું છે. એટલે હવે મૂસાને ખબર છે કે કઈ કઈ જગ્યા કેવી છે, આ લોકોને મારે કઈ જગ્યા પર લઈ જવાના, કેટલા વાગે ઉઠીએ ને કેટલા વાગે અમે ચાલીએ તો કેટલા વાગે કઈ જગ્યાએ પહોંચે. હા મૂસાને બીક નથી, હા ચલો પ્રભુ તમે કહો છો તો ચલો તૈયાર આપણે. અને હવે ખાવાની ચિંતા નથી, જે ઈશ્વર મારા ઘેટા બકરાને પૂરું પાડતા હતા એમની પ્રજા ના પૂરું પાડે. ઘેટા બકરા માટે તો મને દર્શન આપવા નથી આવ્યા, આના માટે દર્શન આપવા તો ના પૂરું પાડે. હમુસા વિશ્વાસની અંદર એકદમ જ મજબૂત છે, જે કદાચ 40 વર્ષની અંદર નહોતા પણ હવે 80 વર્ષની અંદર પૂરા મજબૂત. હવે એમને એ ચિંતા નથી કે અમને કેટલું પાણી જોઈશે, એ જેટલું બી પાણી જોઈશે મારા પ્રભુ આપશે. હવે એ લોકો જ્યારે આઝાદ થઈને જાય છે ત્યારે મૂસાને કોઈ ફિકર નથી, સમુદ્ર પાસે જાય છે અને જુઓ છે કે આગળ રસ્તો નથી. મૂસાને ખબર છે કે આગળ કોઈ રસ્તો નથી, પાછા જાય તો મિસર દેશ છે. પણ પ્રભુ લાયા છે તો એનો કોઈક મતલબ હોવો જોઈએ. અને બધાએ તો ચિંતા કરી, પેલો ફારણો આવ્યો પાછળ, આગળ સમુદ્ર અમે ક્યાં જઈએ, મરી જઈએ શું. પણ મૂસા એ લોકોને કેટલો શાંતિથી ઉતરાવે છે, તમે બધા શાંત રહો કે છે. અને જો આજે પ્રભુ તમારો કેવો બચાવ કરે છે, મૂસાને બી નથી ખબર કેવો બચાવ કરે, કશું વાત જ નથી થઈ કે ભાઈ સમુદ્રના બે ભાગ કરવાના છે. પણ મૂસાને એટલું ખબર કે પ્રભુ કંઈક ને કંઈક કરે આ જગ્યા પર. અપૂરો વિશ્વાસ છે, સમુદ્રને જોઈને બીક નથી અને પાછા ફારૂને જોઈને પણ બીક નથી. એની સેના આવતી હોય તો આવે, આગળ સમુદ્ર છે તો સમુદ્ર. પણ પ્રભુ એ સમયે ચોક્કસ એવું કામ કરે કે અમે લોકો પેલે પાર ગમે તે રીતે જવાના, કંઈ ને કંઈ ચમત્કાર તો થવાનો. એટલે મૂસાએ કહ્યું બધા શાંત રહો અને આજે ઈશ્વર કેવો ચમત્કાર કરશે તમે લોકો જુઓ. હવે ઇઝરાયલ પુત્રોની જગ્યા પર પોતાની જાતને મૂકીને જુઓ, મૂસાની જગ્યા પર પોતાની જાતને મૂકીને જુઓ કે સામે સમુદ્ર છે, પાછા ફારૂની સેના છે. હજુ હમણાં જ ગુલામીમાંથી છૂટેલા છે, હજુ તાજો તાજો આનંદ છે, હજુ અમુક સમય જ વીત્યો છે, દિવસો નથી વીત્યા, આઝાદીનો આનંદ હજુ તો પૂરો મેળવ્યો નથી. એની પહેલાં ફરી ગુલામી દેખાઈ રહી છે, આગળ જાવ તો મોત દેખાઈ રહ્યું છે. આવી પરિસ્થિતિમાં કઈ રીતે આપણે વિશ્વાસ કરવાનો ઈશ્વર પર, જ્યારે કશું દેખાતું જ નથી. તો ના સામે આપણને જીવન દેખાય છે, ના પાછળ આપણને જીવન દેખાય છે, વચ્ચે આપણે ઊભા રહેલા છે. અને 400 વર્ષ સુધી જો અનુભવ કરે તો ફક્ત મોતનો અનુભવ કરે છે, ફક્ત ગુલામીનો અનુભવ કરેલો છે. હવે એવા વ્યક્તિઓ વિશ્વાસ કઈથી કરી શકે? એક મૂસા, એમને ફિકર નથી, એમને પૂરેપૂરો વિશ્વાસ છે. પણ પરિસ્થિતિ કેવી છે, ભલે ને ગમે તેવો વિશ્વાસ હોય, પરિસ્થિતિ એવી વિકટ છે કે રસ્તો કોઈ દેખાતો નથી. પણ મૂસા વિશ્વાસથી કહે છે કે કંઈ નહીં થશે, જોજો કહે છે. અને ઈશ્વરે કીધું કે મૂસા તું કે પાણીના બે ભાગ કરી નાખે છે. હવે મૂસાને એવું આવડતું હોત તો મૂસા પહેલેથી ત્યાં કે ઉભા રહો, તમે બધા શાંત રહો, સમુદ્રને ફાડી બતાવું છું, પછી તમે બધા પેલી વાત નીકળી જશે. ઈશ્વર કહ્યું મૂસા તું સમુદ્રને ફાડી નાખ, પણ પ્રભુ કઈ રીતે, મારે કઈ રીતે ફાડું, તું ખાલી લાકડી આમ કરને કે બાકીનું કામ હું કરીશ. અને મૂસાને એટલું ખબર કે પ્રભુ કરનાર છે, બસ પ્રભુનું કહેલું મારે કરવાનું છે. સમુદ્રના બે ભાગ થઈ ગયા, બધા લોકો પેલી બાજુ નીકળી ગયા. એ સમુદ્રમાંથી જે નીકળ્યા ને એની વાતો કરી કરીને આનંદ કરતા કરતા 3 દિવસ ખાધું ને પીધું નહીં આ લોકોએ. હા 3 દિવસ સુધી કશું યાદ પણ ના આવ્યું, પણ 3 દિવસ પછી હકીકત નજર આવી ગયા તો તરસ બહુ લાગી છે. પણ 3 દિવસ સુધી ખાધા પીધા આગળ એટલા આનંદમાં હતા, ખુશમાં હતા કે ઈશ્વર કેટલો જબરસ્ત બચાવ કર્યો. હવે 3 દિવસ પછી તરસ બહુ લાગી છે, અમારી પાસે પાણી નથી. હવે એક બે જણનું હોય તો સમજ્યા, પણ આટલા બધાનું પાણી કઈથી પૂરું પાડવાનું? પણ મૂસા કહે છે કોઈ વાંધો નહીં, કહે છે આપણે પ્રભુને વાત કરીએ ને, અને પ્રભુને કહે છે અને પ્રભુ એ લોકોને પાણી દેખાડે છે કે જો આ રહ્યું પાણી, તમે લોકો પાણી પીવું. પાણી પીધું, ફરી પાછી લોકોને ભૂખ લાગી કે હવે શું કરવાનું, ભૂખ લાગી છે અમને લોકોને તો. અને એટલે મૂસાને કીધું, પણ મૂસાને ફિકર નથી. મૂસા કહે છે વાંધો નહીં, પ્રભુને વાત કરી, 35-40 લાખ લોકોનું ખાવાનું, અત્યારે ખાલી 15 જણને ખાવાનું હોય ને તો પૂછવું પડે કે ભાઈ કેટલું શાક જોશે, કેટલા ચોખા નાખવા પડશે, કેવી રીતે કરવું પડશે, એ પૂછી લેવું પડે. તો પછી આટલા બધાના માટે તો પ્રમુસાને ફિકર નથી. અને એ લોકોને ખાવાનું પણ મળ્યું અને એ લોકોને પાણી પણ મળ્યું. પણ આ 40 વર્ષ જે મૂસાએ ઇઝરાયલ પુત્રોને ચલાવ્યા, એ 40 વર્ષ દરમિયાન યહોશુઆ એ બી ગુલામીમાં છૂટેલા હતા. એમને ખબર નથી કે શરૂઆતથી વિશ્વાસી હતા કે નહોતા, બની શકે છૂટ્યા તારે વિશ્વાસમાં આવ્યા હોય,
પરંતુ યહોશુઆ 40 વર્ષ સુધી મૂસાની સાથે રહ્યા અને 40 વર્ષ યહોશુઆએ બહુ બધું જોયું. એમણે શું જોયું? એમણે પણ જોયું, તરસ લાગે છે, એમણે પોતાના પણ લાગે ભૂખ, તો એમણે પોતાને પણ લાગે છે. હા, કચકચ નહીં કરી એમણે, પરંતુ એમણે જોયું કે દર વખતે પેલા લોકો કચકચ કરે છે અને મૂસાને કહે છે, મૂસા પાણી નથી, મરવા લાયક, મૂસા ખાવા નથી, મરવા લાયક, મૂસા પાછળ ફિરોનની સેના અને આગળ સમુદ્ર અમને મરવાના માટે લાયક દરેક વખતે. અને મૂસા બહુ શાંતિથી જવાબ, કંઈ નહીં થશે આજે, અને તરત થઈ જાય, પાણી મળી જાય, સમુદ્ર ફાટી જાય, ખાવાનું મળી જાય. એવો સો બધું જોવે કે મૂસા કેમ આટલા બધા શાંત, મૂસાને કેમ આટલો બધો વિશ્વાસ, અને એનું કારણ પણ જોવે છે કે ઈશ્વર ખરેખર ચમત્કાર કરે છે. નાના મોટા નહીં, મોટા મોટા ચમત્કાર એ જોવે છે એવો સો. એટલે 40 વર્ષ પતી ગયા ને અને મૂસા મરી ગયા, અને મૂસા મરતા પહેલાં ઈશ્વરે કીધું કે યહોશુઆને બધું સોંપી દે, યહોશુઆને તો સોંપી દે, પણ યહોશુઆ લેવા માટે બી તૈયાર હોવા છે ને. હા ભાઈ, મારા માથે જવાબદારી નાખો, વાંધો હું લેવા તૈયાર છું. આગેવાન તો બધાને બનવું હોય, પણ 40 વર્ષ સુધી મૂસા સાથે રહે તો ખબર પડે કે આગેવાન બનવું છે કે નથી બનવું. પણ યહોશુઆએ જોયું કે આ લોકો તો છે જ એવા, પણ એને એ પણ ઓળખ થઈ ગઈ કે મારા દેવ પણ કેટલા મોટા છે, મૂસાની સાથે રહે તો મારી સાથે ના રહે, કોઈ વાંધો નહીં, હું આગેવાન તૈયાર. હવે એના હાથમાં ડોર અને યહોશુઆ ચલાવે છે, અને ચાલતા ચાલતા એ લોકો જાય છે તો યર્દન નદી બેવ કાંઠે ભરેલી છે વરસાદના કારણે, અને યર્દન નદી એટલે દુનિયાની અંદર સૌથી જેનું તેજ વહેણ છે એક, એને પાર કરવી અસંભવ વસ્તુ છે. એને અસંભવ કે પેલી પાર તમારાથી નીકળાય નહીં. હમણાં જ હું જઈને આવ્યો અને જ્યાં પ્રભુ શ્રી ક્રિસ્તુ બાપ્તિસ્મા થયું જગ્યા જોઈને આવ્યો, બહુ નાનો તટ, પણ અડધી નદી જોર્ડનમાં ગણાય ને અડધી નદી ઇઝરાયલમાં ગણાય, પણ કોઈની તાકાત નથી કે નદી ક્રોસ કરીને પેલી બાજુ જતું રહે. એનું વહેણ એટલું બધું છે, કોઈ તાકાત નહીં કે પેલી બાજુ નીકળી શકે. હવે યહોશુઆની ઉપર જવાબદારી અને આખી નદીને ક્રોસ કરીને પેલી બાજુ જવાનું, અને 35 થી 40 લાખ લોકોએ જવાનું, પણ યહોશુઆ હારતા નથી, ચિંતામાં નહીં. એમણે ખાલી ઈશ્વરો પૂછ્યું, ઈશ્વર શું કરું? તો કહી નહીં કે પેલા યાજકોને કે સૌથી પહેલો પગ મૂકે. એને તો કહી, ભાઈ યાજકો તમે પહેલો પગ મૂકો. હવે આપણને કહે ઈશ્વર કે જા પેલાને કહે છે કે એને પહેલો પગ મૂકશો એટલે પાણી બંધ થઈ જશે અને બે ભાગ થઈ જશે. પણ શંકા તો પેલા ના થયું, તો ફેરો કે તને કીધેલું કે નહીં ઈશ્વર. એટલે યહોશુઆ તો બિંદાસ કે તમે એકવાર પગ તો મૂકો, કે યાજક કે શું થશે, જુઓ તો ખરા કે અને જેવો પગ મૂક્યો એટલે આમ પાણી વહેતું તો વહેતું જતું જતું રહ્યું, પણ ઉપરથી તો આવવાનું ચાલુ છે. એ પાણીનો ઢગલો થઈ ગયો, આ લોકો જોવે ધસમસ્તુ પાણી આવે છે અને પાણીનો ઢગલો થાય છે, પાણીનો ઢગલો ના થાય, પણ ઈશ્વર કર્યો. ત્યાંથી આગળ ગયા તો યરીખોનો કોટ, પણ યહોશુઆને ચિંતા નથી, 40 વર્ષ સુધી મૂસા સાથે રહીને આ બધું જોઈ નાખેલું છે. ઈશ્વર પરનો વિશ્વાસ બહુ દ્રઢ છે, મજબૂત છે, અને એટલે બિંદાસ થઈ કહે છે કે યરીખોનો કોટ છે તો શું છે. ફરી પ્રાર્થના કરી, ઈશ્વર શું કરે? તો કે રોજ એક ચક્કર મારો, 7 માંથી 7 ચક્કર મારો અને હોકારો પાડજો એટલે થઈ જશે કે છે. આ રોજ એક ચક્કર મારીને બેસી જાય, 7 દિવસે 7 ચક્કર માર્યા, પણ ઈશ્વરે કીધું કે 7 ચક્કર પછી તમારો હોકારો પાડવાનો છે. પણ જેવા 7 ચક્કર માર્યા ને એટલે એ હો શકે તો ઉભા રહો, હોકારો પાડતા પહેલાં ઉભા રહો. અંદર જઈને શું કરો તમને બધાને કહી દઉં, તમારા અંદર જઈને બધાનો નાશ કરવાનો છે. ફક્ત રહાબ અને એના ઘરમાં જેટલા લોકો હોય ને એ બધાને બચાવવાના છે, કારણ કે આપણા બે જાસૂસો એને મદદ કરેલી. હવે આ કહેવું જે છે ને એ સામાન્ય વસ્તુ છે, પણ એની પાછળનો જો રહસ્ય આપણે જાણે કે યહોશુઆ શું કહેવા માગે છે. 7 ચક્કર પૂરા થઈ ગયા, હવે તમે બૂમ પાડશો ને તૂટવાનો છે કોટ, એટલે તમને એના પછી શું કરો તમને પહેલેથી કહી દઉં, એટલે કેટલો વિશ્વાસ કે તૂટશે જ, 7 ચક્કર તો પૂરા થઈ ગયેલા છે, અને પછી ઊભા રાખીને વાત કરે, જોજો અંદર જઈને આવું કરવાનું છે, એટલે કેટલો વિશ્વાસ કે હમણાં બૂમ પાડશે ને તૂટશે જ. હવે ઇઝરાયલ પુત્રો આટલી બધી મોટી માત્રામાં, પણ એ લોકોના અવાજથી કહીને તો તૂટવાનો, પણ ઈશ્વર કહ્યું તમારા આનંદ કરવાનો, બસ મેં તમને આપી દીધું છે. જેવી આ લોકોએ બૂમ પાડી અને તરત જ કોટાખો જમીનદોસ્ત થઈ ગયો. એ જે વિશ્વાસથી યહોશુઆ લોકોને પહેલાં રોકીને જે માહિતી આપે છે એ મહત્વ છે, કે યહોશુઆનો વિશ્વાસ કેટલો બધો મોટો છે, કે યરીખોનો કોટ છે તો શું છે, 10 ટ્રક એક બાજુની બાજુમાં ચાલી શકે એટલો પહોળો કોટ. મેં જોયો નથી પણ સાંભળ્યું છે, આટલો પહોળો કોટ આ જમાનામાં પણ તોડવો અસંભવ,
અને એવી રીતે ખાલી બૂમ પાડવાથી તૂટી જાય, અને ના તૂટ્યો તો બૂમ પાડવાનું કહી દે, પણ ના તૂટ્યો તો પડ્યો હશે કેટલા વિશ્વાસની વાત કહે કે ના બસ ખાલી તમે બૂમ પાડજો તૂટી જશે, પણ તમારા અંદર જઈને શું કરવાનું એ તમને પહેલેથી બતાવી દઉં છું કે છે, એટલે કેટલા વિશ્વાસથી કહે છે કે હમણાં આવું થવાનું છે. અને યહોશુઆનો વિશ્વાસ પણ એ બધો બહુ મોટો, આ બધું બાઇબલની અંદર લખેલું છે. અને લખેલું શાના માટે? આપણા માટે લખેલું છે. કેમ આપણા માટે લખેલું છે? કે આપણે પણ આવો જ વિશ્વાસ કરીએ, આનાથી પણ કદાચ આપણે મોટો વિશ્વાસ કરે એના માટે લખવામાં આવેલું છે. પ્રભુ સુ ખ્રિસ્ત આવીને જતા રહ્યા પાછા, પરંતુ એના પછી 135 સાલમાં, કારણ કે ઇઝરાયલ દેશનો જો ઇતિહાસ તમે વાંચો તો શરૂઆતથી આપણા બાઇબલથી લઈને એમની શરૂઆત થઈને ત્યારથી લડ્યા સિવાય લોકોના જીવનમાં કશું જ નથી. શરૂઆતથી લડાઈ છે લોકોના જીવનની અંદર, અને લોકોએ બહુ સહન કરેલું છે. અને બાઇબલમાં જે નબુખાદનેસર રાજાની વાત કરવામાં આવે છે, બીજો કાળો તાંત તેનો 36મો તેના 17મી કલમથી, અને નબુખાદનેસર રાજા આવીને એણે આખું ઇઝરાયલ બરબાદ કરી નાખ્યું. ત્યારથી લોકો ગુલામીમાં જતા રહ્યા, પરંતુ ત્યાર પછી પ્રભુ ઈસુ ખ્રિસ્ત આવ્યા. ત્યારે પણ હતા તો જો કે ગુલામ, પણ 135 સાલમાં એ લોકોની ઉપર, ઇઝરાયલ દેશની ઉપર તિતસ નામનો એક બાદશાહ ચડ્યા. આ બાઇબલમાં નથી લખ્યું, કારણ કે બાઇબલ એની પહેલાં પૂરું થઈ ગયું હતું, પરંતુ જો તમે ઇતિહાસ વાંચો તેમાં તિતસ બાદશાહની વાત તમને વાંચવા મળશે કે જેણે ઇઝરાયલ પર હુમલો કર્યો. એનો હુમલો અત્યાર સુધી જેટલા લોકોએ કરેલો છે એ બધામાં સૌથી ભયંકર હુમલો તિતસ બાદશાહનો, કારણ કે એણે આખું ઇઝરાયલ ખલાસ કરી નાખ્યું. એક પણ ત્યાં રહેવા નહીં, બધાને કાઢી મૂક્યા, દેશમાં એક પણ નથી બચ્યો, એક પણ નહીં, એક પણ ઇઝરાયલી નહીં. અને ત્યાર પછી જેટલા બી મંદિર કે જેટલા બી ત્યાં ઘરો હતા એમાંનો એક પણ ઘર એણે રહેવા નહીં દીધું, બધું તોડી નાખ્યું. અને ત્યાર પછી એણે શું કર્યું, એટલેથી નાટકમ જેટલી બી ફળદ્રુપ જમીન હતી ને એ બધી જગ્યાએ પથરા જઈને નાખ્યા. અને ત્યાર પછી છેક આ ઇઝરાયલ પુત્રો ફરી ત્યાં રહેવા ગયા, એ સીધું 1900 સાલ પછી, એટલે 20મી સદીમાં એ લોકોએ ધીરે ધીરે રહેવા જવાની શરૂઆત કરી. અને પણ બીજા વિશ્વયુદ્ધની આગળ પાછળ જ્યારે હિટલર હતો, અને હિટલરે 60 લાખ યહૂદીઓને એક સાથે મારી નાખેલા એક જ દિવસમાં, 60 લાખ યહૂદીઓ. આપણે તો 2002 અંદર જે ધમાલ થઈ, 10-15 હજાર મરી ગયા, એમાં આપણે અરેરાટી થઈ ગઈ. પણ ઇઝરાયલ પુત્રો સંખ્યામાં નાના ને એટલી નાની સંખ્યાના બી 60 લાખ લોકોને એક જ દિવસે મારી નાખવા, કેટલો મોટો ફટકો. અને ત્યાર પછી એ લોકોને લાગ્યું કે નહીં, આપણો દેશ હોવો જોઈએ, આપણે ત્યાં રહેવા જઈએ. અને ધીરે ધીરે લોકો ત્યાં રહેવા જવાની શરૂઆત કરી. જે 135 સાલમાં જે પથરા નાખેલા હતા એ પથરા એ લોકોએ ખોદીને પોતાના ઘર બાંધ્યા, અને એ જ જમીન હતી એની ફરી વાવેતર શરૂ કર્યું. 135 સાલથી ઇઝરાયલની અંદર વરસાદ બંધ થઈ ગયો હતો, બિલકુલ પડતો જ નહોતો, બિલકુલ ઉજ્જળ. એ જગ્યા પર ઈશ્વરે લોકોને ફરીને એક વાર સ્થાપન કર્યા. અને આજે જ્યારે આપણે ઇઝરાયલ દેશ જોઈએ, આપણે ઇઝરાયલ દેશ વિશે જ્યારે વાંચે, હમણાં એમના વડાપ્રધાન આપણે ત્યાં આવ્યા છે, એટલે પેપરોમાં અને ટીવી પર ઇઝરાયલનું ઘણું બધું દેખાડે છે. અને એમણે મોદી સાહેબને 2 જીપ ભેટમાં આપી, અને અંદર એવું મશીન લાગેલું કે જ્યારે એ લોકો સમુદ્રની અંદર જતા હોય તો સમુદ્રનું ખારું પાણી લઈને સીધું પેલા મશીનમાં નાખવાનું, બીજું બાજુ તરત મીઠું થઈને પાણી આને તમારે પીવાનું. સમુદ્રમાં જાઓ તો એ તમારે બોટલ લઈને નહીં જવાનું, એ જ પાણી તમારા માટે ફિલ્ટર થઈને સરસ બની જાય. એવી 2 જીપ ભેટમાં આપી, ત્યાં ગયેલા ત્યારે એમને સમુદ્રની સેર કરાવી અને કીધું કે લો સમુદ્રનું પાણી પીવા, કાંઈ કાઢીને સીધું પેલું મશીનમાં નાખીને બીજી બાજુ કાઢીને લો મોદીજી પીવો. મોદી કે હા જબરસ ટેકનોલોજી. ત્યાંથી પ્લેનમાં લાવીને એમણે આવી 2 જીપ ભેટમાં આવી. ત્યાંની ટેકનોલોજી બધું અત્યારે પેપરની અંદર ટીવીની અંદર લોકોએ દેખાડ્યા કે ઇઝરાયલ દેશ કેટલો બધો આગળ છે આજે. શાના માટે? કારણ કે ઈશ્વર છે ત્યાં આગળ. ઈશ્વરના લોકો, ઈશ્વર પરનો વિશ્વાસ એ લોકોનો જુઓ. આજની તારીખમાં ભલે લોકો જૂનો કરાર માનતા હોય, પરંતુ એ લોકોનો જે ઈશ્વર પ્રત્યેનો જે વિશ્વાસ છે, આજે બી શુક્રવાર સાંજે 6 વાગ્યાથી એ લોકોનો વિશ્રામ વાર શરૂ થાય, 6 વાગ્યા પછી જો તમને કોઈ રોડ પર મળે તો, જો કોઈ દુકાન ચાલુ રહી જાય તો, બધું બંધ સંપૂર્ણપણે. એવી રીતે જે લોકો ઈશ્વરની પાછળ ચાલે છે તો ઈશ્વર એ લોકોને આશીર્વાદિત પણ એટલા કરે છે. આ અસંભવ છે કે ઇઝરાયલ દેશની સ્થાપના થવી, 2500 વર્ષ જે લોકો ગુલામીમાં રહ્યા, 2500 વર્ષ થઈ ગયા 1948 આઝાદ થયા ત્યારે, 2520 વર્ષ એક્ઝેક્ટ યહૂદી કેલેન્ડર પ્રમાણે, એટલું એ લોકો ગુલામીમાં રહ્યા પછી તો કોઈ પ્રજા છે રહે જ ના શકે. જે 2520 વર્ષ આમથી તેમ ભટકતી રહે
એનું અસ્તિત્વ મટી જાય. પણ એવું ના થયું. શાના માટે? કારણ કે એ દેખાડી આપે છે કે આપણા ઈશ્વર એ જીવતા ઈશ્વર છે, આપણા ઈશ્વર એ સામર્થ્યવાન ઈશ્વર છે, આપણા ઈશ્વર મોટા મોટા ચમત્કારો કરે છે. એ નાની નાની વાતો તો કંઈ જ નહીં. પરંતુ અફસોસની વાત એ છે કે આ જે વિશ્વાસીઓને, આત્મિક લોકોને, પ્રભુના લોકોને નાની નાની વાતમાં વિશ્વાસ છે કરો, પણ મોટી વાતમાં વિશ્વાસ જ નથી. એ વાત જ્યારે મોટી આવી જાય ત્યારે જગતના જ્ઞાન પર વિશ્વાસ, ત્યારે જગતની બાબતો પર વિશ્વાસ. એક બેન હતા અને એમણે મને વાત કરી, મને કે મને બ્રેસ્ટમાં ગાંઠ છે, કે છે તમે પ્રાર્થના કરજો, કે છે મને ઈશ્વર પર પૂરો વિશ્વાસ છે, મને કશું જ નહીં થાય, મને કશું થતું પણ નથી. કે છે બહુ સારું, તમે વિશ્વાસ કરો તો તમારી ગાંઠ દૂર થઈ જશે. પણ એમને છોકરીએ કીધું કે મમ્મી આપણે ખાલી બાયોપ્સી તો કરાવી દે એટલે જોઈ તો લે ભાઈ ગાંઠ સાની છે, સાદી છે કે કંઈ બીજી છે. આટલું તો આપણે કરાવી લે, આપણે ક્યાં દવા કરાવીએ, આપણે તો પ્રભુ પર પૂરો વિશ્વાસ છે જ ને. પણ જોઈ લે, એની મમ્મી બી ત્યારે ચલો જોઈ તો લે સાની છે કે નહીં. આ રિપોર્ટ આવ્યો ભાઈ કેન્સરની, એટલે પ્રભુ જતા રહ્યા બાજુ પર. આ તો થોડું પ્રભુ કરી શકે, આવો તો દવાખાને જ ભાગવું પડે. માણસ મરી ગયા, જીવ જતો રહ્યો. ખાલી ગાંઠ હતી તો વિશ્વાસ હતો, પણ ખબર પડી કેન્સરની ગાંઠ તો શું પ્રભુ ના દૂર કરી શકે? એ કરી શકે, પણ વિશ્વાસ જતો રહ્યો અને માણસ મૃત્યુ પામી ગયો. સામાન્ય ચક્કર આવતા હોય તો કોઈ વાત ના, તો હમણાં મટી જશે, પ્રભુનો પ્રયાસ કરે એટલે વાત ખલાસ. પણ ડૉક્ટર કહ્યું ડાયાબિટીસ છે તો દવા વગર નહીં ચાલે, તરત વિશ્વાસ ગાયક. એટલે જ્યારે નાની વાત હોય છે ત્યારે માણસનો મોટો વિશ્વાસ હોય છે, અને મોટી વાત હોય ત્યારે નાનો બી વિશ્વાસ નથી રહેતો, ભાઈ તો વાત સંપૂર્ણ ખલાસ થઈ જાય છે. આ ઈશ્વરે જેટલા ચમત્કારો કરેલા છે મૂસાના જીવનની અંદર, યહોશુઆના જીવનની અંદર, ઇઝરાયલ પ્રજાની અંદર, આપણા જીવનની અંદર, એ નાના નથી મોટા મોટા છે. ને લખવામાં એટલા માટે આવેલું છે કે આપણે પણ એવો વિશ્વાસ કરીએ, પણ થતો નથી. બાઇબલની અંદર યાઈર નામના એક માણસની વાત લખેલી છે, સભાસ્થાનો અધિકારી હતો, એની દીકરી મરણતોલ બીમાર હતી. એને કહે ચલો ભલે દિવસો તો પ્રભુનો આપણે વિરોધ કરે છે, પાંચે તો જરૂર છે, ચલો પ્રભુ પાસે જઈએ. આ યાઈર પ્રભુ પાસે આવી ગયા, પ્રભુ મારી છોકરી મરે ને એની પહેલાં મારા ઘરે ચાલ, એટલે મરે એની પહેલાં, એટલે પછી તું શું કરી શકવા, પહેલેથી જ આવી જાને. પ્રભુ કે ચાલ જઈએ ભાઈ હમણાં જ જઈએ. પણ ચાલતા હતા ને પેલી લોહીવાળી સ્ત્રી આને બધો સમય લઈ લીધો, એણે એને કપડું ઓડકી લીધું ને સાજી થઈ ગયા. પ્રભુ ઊભા થઈ ગયા, બધી પૂછપરછ કરવા લાગ્યા કોણ છે ને શું છે. અને પેલી સ્ત્રી બહાર આવ્યા, માં બધી 15-20 મિનિટ બધી જતી રહી. અને પેલો માણસ હજુ કહે છે પ્રભુ ચલો ને, એટલામાં એને ત્યાંથી બીજા માણસ આવ્યા. અને ત્યાં બાઇબલમાં લખેલું છે, આપણે વાંચીએ માર્કની લખેલી સુવાર્તા એના 5મો અધ્યાય 35-36. એ જીવતી તારે કઈ કરી શકતો? એટલે નાની વાત હતી તો મોટો વિશ્વાસ, હા બોલા લે પ્રભુ થઈ જશે. પણ મારી ગયા હવે છોડો, હવે કશું ના થાય એનાથી. પણ એટલે વિશ્વાસ ગુમાવી બેઠા. પ્રભુએ તરત વાત કરી, વાંચો આગળ. પણ ઈસુ તે વાત પર ધ્યાન ન આપતા સભાસ્થાન અધિકારીને કહે છે કે ભીમા માત્ર વિશ્વાસ રાખ. પ્રભુએ એને કીધું કે તું શું કામ બીવે છે, કે છે એ જીવતી તોય ને મરેલી તોય મારા માટે તો બેવું કઈ અલગ વસ્તુ નથી, કઈ મોટી વસ્તુ નથી. એ માદી હતી તો સાજી કરી નાખ, ને મરેલી તો જીવતી કરી નાખીશ, એમાં કઈ મોટી વાત છે? બીસ નહીં, કે છે માત્ર વિશ્વાસ રાખ, એમ કીધું. વિશ્વાસ રાખ. ફરી વાત 36મી કલમ. પણ ઈસુ તે વાત પર ધ્યાન ન આપતા સભાસ્થાનના અધિકારીને કહે છે કે ભીમા માત્ર વિશ્વાસ રાખ. રાખ એને મતલબ હતો તો ખરો, માદી હતી ત્યાં સુધી વિશ્વાસ હતો, પણ મરી ગયા હવે ખલાસ, હવે કશું ના થાય. પ્રભુ કે ના, હજુ પણ એ જ વિશ્વાસ રાખ, કે છે એને ખોઈ ના નાખીશ. અને માણસ મોટે ભાગે વિશ્વાસ શું કરે, નાની વાતમાં હોય ને વાત મોટી થઈ જાય એટલે વિશ્વાસ બધો ખલાસ થઈ જાય. પણ પ્રભુ કહે છે કે ના, હજુ તું વિશ્વાસ રાખ. પેલા કોઈ એને કીધું ને હવે તસ્દી ના આપીશ, એ તો બાઇબલમાં ખાલી આટલું લખેલું છે. પણ ઘણો એને કીધું શું આની પાછળ રહેવાનું, આ વાત પતી ગઈ, ચલાવો તો દફન ક્રિયાની તૈયારી કરો, હવે કશું થાય એવું નથી. પરંતુ પ્રભુ એને કીધું કે ના, તું કહે છે કે વિશ્વાસ રાખે છે. એકવાર પ્રભુ જતા હતા અને નાઇન નામના શહેરમાંથી વિધવા સ્ત્રી નીકળે છે અને એનો છોકરો મરેલો છે અને ખાંધિયાઓ એને ઉંચકીને એને લઈ જતા હતા. ગામવાળા પણ સાથે હતા. આ જોવા જઈએ તો જગતની દ્રષ્ટિએ એવું કહેવાય
કે ગામના લોકોનો કરો સાસ સકર છે વિધવાને, વિધવા એકલી હતી, વિધવા શબ્દ એટલે પતિ નથી, એનો એકનો એક દીકરો એવું લખેલું છે, એટલે વિધવા જેવું કોઈ રહ્યું નહીં. એ વિચારીને પોતાના છોકરાને દાટો હોય તો બી કઈ રીતે દાટે, એટલે બધા આવી ગયા છે મદદ કરવાના માટે. બહુ સારી વસ્તુ છે. કદાચ કબર ખોદી રાખી હશે, કદાચ પાસ્ટરને કહી દીધું હશે, કદાચ કબ્રસ્તાનની કમિટીને કહી નાખ્યું છે, એ બધી વસ્તુ બરાબર છે. બહુ સાસ સકાર આપે છે અને ઉંચકનારા લોકો પણ આવી ગયા, અને બધા ઉંચકીને લઈ જઈ રહ્યા છે. બહુ સારી વાત છે. વિધવાને બહુ સારો સાસ સકાર છે. વિધવા પણ વિચારતી હશે કે સારું છે બધા મને મદદ કરી. આવું જ્યારે સમાજમાં બને છે ને ત્યારે લોકો વાત પણ કરે છે, મારા આસપડોશવાળાએ મને બહુ મદદ કરી, મંડીના લોકોએ બહુ મદદ કરી, તમારો આભાર પાસ્ટર સાહેબે, બી બહુ મદદ કરી આભાર. પણ દાટીને આવ્યા પછી વિધવાના બાકીના જીવનનું સુખ એ ક્યાં કમાવા જશે? એનો એક છોકરો હતો, એ કમાઈને ખવડાતો હતો. હવે વિધવાની ઉંમર કદાચ 10 વર્ષ બાકી છે, 20 વર્ષ બાકી છે, તો એને જીવવાનું કઈ રીતે? હવેને કોણ સાસ સકાર આપશે? હવે એવું ખરું કોઈ પાલવવાનું? હવે એવા લોકો ખરા કે જેને પોતાના ઘરમાં લઈને રાખે, ચાલ તું મારી મા બની રહે, હું તારા છોકરો બની તને પાલવીશ, એવું કહેનારા ક્યાં હોય છે? આ તો 2-4 કલાક મદદ કરનારા લોકો છે, પણ બાકી પછી તો કઈ નહીં. પ્રભુ ઈસુ સામેથી આવતા હતા, એમના શિષ્યો આવતા હતા. હા પ્રભુ ઈસુ કીધું, એવું ભારો કે છે. એમણે કોઈને પૂછ્યું નથી કોનો છોકરો છે, એને એકનો એક છોકરો. પ્રભુ ઈસુ કંઈ પૂછ્યું નથી. એણે કહે, જુવાન ઊભો થાય કે છે, હવે તારી માને જરૂર છે કે છે, ઊભો થાય. પુત્ર તો ઊભો થયો, એની માને સોંપ્યો. આ લોકોએ કેટલી સારી સારી વાતો કરી છે વિધવા જોડે, કેટલો સાસ સકાર આપ્યો. પણ શું ખરેખર એ સાસ સકાર છે? શું ખરેખર એ વિશ્વાસ છે? શું ખરેખર વિશ્વાસીના લક્ષણ છે? એ તો ખરેખર એ જોવું જોઈએ, કારણ તો જરૂર છે જો એના છોકરાની. અને આપણે એ દેવને માને છે કે જે દેવ એના માટે કરી શકે, તો કેમ આપણે એ ના માગીએ એની પાસે? જરા આપણે પ્રાર્થના કરે, તારો દીકરો તો જુવાન છે, એની મરવાની ઉંમર થોડી છે. એલિસાના દ્વારા જો કોઈ મરેલો જીવતો થતો હોય તો આજે ઈશ્વર આપણા માટે બી કરી શકે. ના આપણે પેલા પ્રાર્થના કરે, દાટો બાટવાની જરૂર નથી. પણ એવું કહેનાર કોઈ નહોતું. અને પેલા આ વ્યક્તિને પણ એવું લાગે, આ લોકો કેટલા બધા સારા છે. બહુ ધ્યાનથી સમજો, ત્યાં વિશ્વાસ નામની કોઈ વસ્તુ દેખાતી નથી. હા કદાચ જગત ની રીતે સાથ છે, સહકાર છે, પરંતુ ખરેખર ત્યાં વિશ્વાસીઓ કોઈ દેખાતા નથી. અને વિશ્વાસની કોઈ કરણી જે છે, એ કોઈ કરણી પણ એ દેખાતી નથી. કારણ કે ત્યાં જ્યારે મોટી વસ્તુ બની જાય છે ત્યારે માણસનો વિશ્વાસ જે છે, એ વિશ્વાસ એ બિલકુલ એ ખલાસ થઈ જાય છે. એક બેન હતા અને એમને પેટમાં દુખાવો થયો, અને પેટમાં દુખાવો થયો એટલે એમ સીધા ગયા ડૉક્ટર પાસે. હા ડૉક્ટરે તપાસ કરી, ડૉક્ટરે કીધું કે ભાઈ તમને તો ગાંઠ છે કે પેટમાં, અને ઓપરેશન કરીને કાઢવું પડશે. બાય ચાન્સ મારે ત્યાં મિટિંગ હતી અને બેન ત્યાં આવ્યા, અને મને કીધું કે આવું છે કે તમે પ્રાર્થના કરો ને, કદાચ ને કંઈક થઈ જાય મારું સારું. અને પછી એમના માટે પ્રાર્થના કરી, પ્રાર્થના કર્યા પછી એમણે ફરી પાછો રિપોર્ટ કઢાવ્યો. ડૉક્ટર કહે ભાઈ ગાંઠ તો નથી કે, પણ કે અંદર મસો છે કે છે, મસો થઈ ગયો છે કે છે. એ તો કે ગોળીથી બી આવી જશે, વાંધો નહીં આવે કે છે. ગાંઠ હતી એટલે પેલી બાયને થોડો વિશ્વાસ હતો, પણ ગાંઠનો મસો થઈ ગયો. ફરી બીજા અઠવાડિયે ફરી એમાં મળ્યા, ફરી એમણે કીધું કે પ્રાર્થના કરો ને, ઈશ્વરે તો ના પાડે ગાંઠ નથી. ડૉક્ટરે કહી દીધું કે રિપોર્ટથી કે હવે ગાંઠ તો નથી, પણ કે તે મસો છે કે છે. અને ફરી વખત પ્રાર્થના કરી અને બીજા અઠવાડિયે ફરી એ રિપોર્ટ કઢાવવા માટે ગયા. અને ફરી રિપોર્ટ કઢાવવા માટે ગયા ત્યારે ફરી આખો રિપોર્ટ જ અલગ આવ્યો. ડૉક્ટર કહે છે કે ભાઈ તમે તો જોડિયા બાળકો છે કે છે, અને ભાઈને જોડિયા બાળકો થયા. ક્યાં એમના મશીને પહેલાં ગાંઠ દેખાડી, ક્યાં પછી મસો દેખાડ્યો, અને ક્યાં એ જ મશીન હવે પ્રભુની પ્રાર્થના પછી એવું કહે છે અંદર ઈશ્વરનો આશીર્વાદ છે. એક શેતાનનો શ્રાપ હતો અંદર, ગાંઠ હતી, પરંતુ ગાંઠનું પરિવર્તન ઈશ્વરે સીધું 2 બાળકોમાં કરી નાખ્યું. કેટલા અદ્ભુત આપણા ઈશ્વર! એ ચમત્કાર આજે પણ કરે છે, એ ચમત્કાર કરી શકે છે, કારણ કે આપણા ઈશ્વરે બહુ મહાન છે. પરંતુ નાની નાની વાતમાં માણસને વિશ્વાસ હોય છે, અને જ્યારે મોટી વાત આવે છે ત્યારે મોટી વાતની અંદર જે વિશ્વાસ માણસોને રહેવો જોઈએ, એ વિશ્વાસ એ માણસોને એમ એ રહેતો નથી. આલોકની લખેલી સુવાર્તામાં લખેલું છે, તેની 32મી કલમ, પણ એ તો
વિનંતી કરી કે તારો વિશ્વાસ ખૂટે નહીં અને તું તારા ફર્યા પછી તારા ભાઈઓને સ્થિર કરજે. પ્રભુ ઈસુ એ પિત્તરને કહે છે કે પિત્તર કે મેં તારા માટે પ્રાર્થના કરી છે કે તારો વિશ્વાસ ખૂટે નહીં. ભાવ પાછું કોઈને કહેવાય નહીં, કોઈ તારો વિશ્વાસ ખૂટે નહીં એટલે હું પ્રાર્થના કરું છું. એનો મતલબ વિશ્વાસ ખૂટી બી શકે છે કોઈનો, પણ આપણે કોઈને કહે ને તો એનો ગુસ્સો ચડી જાય કેમ કે પ્રભુ શું પિત્તરે કહે તો પિત્તરને ખોટું લાગી ગયું, મારો વિશ્વાસ ખૂટે નહીં. તમે 12 શિષ્યોમાંનો ખાસ શિષ્ય હું તો, તમે કોઈ બી જગ્યાએ જાઓ તો ખબર મને લઈ જાઓ, યારની છોકરી મરી ગયેલા તમારું કોણ હતું, મેં અવિશ્વાસ કરેલો? હું અવિશ્વાસી નથી, તમે મારો વિશ્વાસ ખૂટવાની ક્યાં વાત કરો છો? કે લખેલું છે આગળની કલમ વાંચો છો, ખ્યાલ આવશે. હું તો ખાસ શિષ્ય તમારો, મૂસા ને ઈલિયાને મેં જોયેલા ત્યાં ગાડી પહાડ પર, મેં કીધેલું કે ત્રણ તંબુ બાંધી દે. એટલે પિત્તર એ આ સાંભળવા તૈયાર નથી કે મારો વિશ્વાસ ખૂટી જાય. પિત્તર કે પ્રભુ હું તો કે મરવાના માટે બી તૈયાર અને તમારી સાથે જેલમાં જવાના માટે બી તૈયાર. એટલે સમય પહેલા આપણા પાસે કોઈને કહેવાય નહીં તો વિશ્વાસ ખૂટી જાય, ત્યારે કહેવા જવાનું કે ભાઈ તમે કીધેલું ભાઈ વિશ્વાસ રાખતું. એટલે ચેતવો તો પડે ને કે ભાઈ તમે વિશ્વાસ રાખો, તમે વિશ્વાસ રાખો. આપણને જો ઈશ્વર દેખાડે તો આપણે કોઈ ટોકી તો શકીએ? આ તો પ્રભુ ટોકે છે પિત્તરે, તોય પિત્તર પાછો કે ના પ્રભુ હું તો મરવા માટે તૈયાર અને હું તો કે છે બંદીખાનામાં પણ જવાના માટે તૈયાર. અને પિત્તરે કર્યું શું? ત્રણ વાર નકાર જ કર્યો. પ્રભુ એટલે જ કહેતા હતા કે ભાઈ તું ખોઈ નાખીશ વિશ્વાસ, કે તમે પહેલેથી કહી દઉં છું અરે ના ના મરવા માટે તૈયાર. એ સમય પહેલાં તો જો પિત્તરને ગુસ્સો આવતો હોય તો ભાઈ બીજા લોકોની તો વાત જ ના કરાય. એ જો પિત્તર આ બાબતો નકાર કરતો હોય તો પછી બીજા લોકોને તો આપણે કહેતા હશે કે ભાઈ તારો વિશ્વાસ સાચો છે, તારો વિશ્વાસ ખૂટી જશે. અને પિત્તરે કહી દીધું કે પ્રભુ હું તો મરવા માટે તૈયાર કરી, અને એની જગ્યા પર એમણે નકાર પણ કરી નાખ્યો. કેમ પિત્તરે નકાર કર્યો? એનું કારણ નકાર કરતી વખતે પિત્તરનો વિશ્વાસ એ સીધો માઇનસમાં જતો રહેલો, થોડો પણ નતો રહ્યો વિશ્વાસ. જ્યાં થોડો પણ વિશ્વાસ કે પ્રભુ મને બચાવી શકે છે તો ત્યાં હિંમત કે હા બોલો હતો શું કંઈ કરવું તમારે, મને કોડા મારવા છે. એ પ્રભુએ કીધેલું હતું પહેલેથી, હું જે બાપ્તિસ્માં લઈ શકું તો તમે લઈ શકો છો. લાલકોએ હા બી પાડેલી અને પ્રભુએ એવું કીધેલું, પણ અત્યારે મારો સમય, અત્યારે તમારો સમય નથી. તો ખબર તો હોય છે ને, અત્યારે તો અમને નહીં જ દુઃખ પડવા દે, અમને આઝાદ જ કરી દેશે. પણ વિશ્વાસ બિલકુલ માઇનસમાં જતો રહેલો, અને પિત્તરનો પણ વિશ્વાસ એ બિલકુલ જતો રહેલો હતો. અને માટે એ પિત્તરે એવા સમયે નકાર કરી નાખ્યો. જ્યારે ખરો સમય આવે છે કે જ્યારે આપણે વિશ્વાસ કરવાનો છે, કારણ કે તમે સામાન્ય પરિસ્થિતિની અંદર વિશ્વાસ કરો એ વિશ્વાસ નથી. વિશ્વાસ આપણી ખરાબ પરિસ્થિતિને માટે છે. વિશ્વાસ આપણે જ્યારે એવી અવસ્થામાં આવે છે ત્યારે વિશ્વાસ છે. તમને તાવ ના આવતા હોય તમે કહો કે ભાઈ ઈશ્વર તાવ મટાડી શકે છે, વિશ્વાસ સારો છે. પણ તાવ આવે ત્યારે પણ કહેતા હોય ને કે હા ઈશ્વર મટાડી શકે છે, એને વિશ્વાસ કહેવાય. એટલે જ્યારે પરિસ્થિતિ નથી ત્યારે આપણે વિશ્વાસ કરે છે તો કશું જ નથી, એ વિશ્વાસની વાત છે. પણ જ્યારે આપણે પરિસ્થિતિમાં પડે અને પરિસ્થિતિમાં પણ આપણે કહીએ કે ના હજુ મારા ઈશ્વર પથાય છે, એવું કે જ્યારે પરિસ્થિતિ મુશ્કેલીઓ એ બધી આવે ત્યારે એટલી બધી મોટી લાગે છે કે પ્રભુ બિલકુલ નાના થઈ જાય ત્યાં ગાડી, અને પ્રભુ નાના દેખાવા લાગે છે. એટલે માણસનો વિશ્વાસ જે છે એ વિશ્વાસ બિલકુલ જતો રહે છે. જે વચ્ચેને આપણે વાંચેલું હતું લોકની હરે માર્કને લખેલી સુવાર્તા 9મો અધ્યાય અને આપણે 14મી કલમથી લઈને 29મી કલમ સુધી આપણે વાંચ્યું, અને ત્યાં એવું જ એક ઘટના બને છે. એમાં એક માણસ છે, એનો છોકરો છે, એ છોકરાની ઉંમર કેટલી છે ખબર નથી, પણ બાળપણ વટાઈ ચૂકેલો છે એટલું ચોક્કસ છે. અને એ છોકરાને દુષ્ટાત્મા વળગેલો છે, હવે બાળપણથી વળગેલો છે એવું એનો બાપ કહે છે. આ બાળપણથી વળગેલો છે એવું બાપ કહે છે, એનો મતલબ એ છોકરું નાનું તો નથી, હજુ બાળપણમાં જ હોત એવું ના કહેવાય કે બાળપણથી વળગેલો છે. એનો બાળપણથી બહાર એટલે કમસે કમ જુવાન છે છોકરો, હવે એને આ દુષ્ટાત્મા વળગેલો છે. બાળપણથી વળગેલો તો બાળપણથી લઈને અત્યાર સુધી એ માણસે ઘણા બધા પ્રયત્નો કર્યા હોવા જોઈએ એમાંથી આઝાદ થઈ શકે એના માટે, કારણ કે અત્યારે પણ પ્રયત્ન કરી રહ્યો છે. એનો મતલબ કે ઘણા બધા પ્રયત્ન કર્યા હશે, કોઈ જગ્યાએ સફળતા નહીં, પ્રાર્થનાઓ કરી હશે, કદાચ યાજકો પાસે ગયા હશે, કદાચ જંતર મંતર કરાવવા ગયા હશે, જે બી હોય પણ ઘણા બધા અખતરા કર્યા પછી
એમને ખબર પડી કે પ્રભુના શિષ્યો આ કામ કરી શકે છે. એ પ્રભુના શિષ્યો પાસે લાવવા માંગે, જો ભાઈ તમે આને કાઢો ને, તમે બહુ બધા ભૂતો કાઢે છે, આ પણ કાઢી નાખો. અને પ્રભુના એક બેને 70 શિષ્યો ત્યાં હાજર, આ એક બે હોય તો ઠીક છે પણ 70 શિષ્યો હાજર એટલે એ બધાને પણ એકબીજાને કેવો સાથ સહકાર મળે, એ બધા બી કેવા વિશ્વાસમાં થઈ જાય કે પણ 70 જણા મળીને પણ ભૂત પ્રેત ના કાઢી શકે. એ લોકો બધા હારીને એક બાજુ બેસી ગયા. હવે બેસી ગયા એટલે શાસ્ત્રીઓ ફરસું બી બધા ભેગા થઈ ગયા, કેમ બોઈ સુન પાછળ ચાલતા હતા ને, ના નીકળ્યો ભૂત એટલે બધા અંદર વિવાદ. પેલો છોકરો તો બિચારો ઉત્તર ફરી જ રહ્યો છે, પણ પ્રભુ પોતાના 12 શિષ્યો લઈને ત્યાંથી આવ્યા. એમણે એકદમ ભીડ જેટલો ઊભા થઈ ગયા, ભાઈ શું છે ગાડી બધું, શું ચાલી રહ્યું, સાનો વિવાદ છે, આ 70 જણાની સાથે શું વિવાદ કરો છો, કે પ્રભુને ખબર હતા કારણે મને છોડીને નીકળી ગયા છે. એટલે પૂછે ભાઈ શું ચાલી રહ્યું છે, એટલે આ માણસ આવ્યો પ્રભુ પાસે, પ્રભુ મારા છોકરાને વળી ગયેલું છે કે છે, તારા શિષ્યોની પાસે લાવ્યો કે છે, ના કાઢી શક્યા કે છે લોકો, હવે શું કરવાનું કે છે. પ્રભુની પાસે આવીને પ્રભુને કે તારા શિષ્યો ના કાઢી શકે, અને ત્યાં પ્રભુ એને પૂછે છે કે ભાઈ આવું ક્યારથી છે આ છોકરાને, એટલે કહે છે એનો બાપ કે તો કે બાળપણથી જ કહે છે, સારો એને મારી પાસે લાવો કે છે. જેવો પ્રભુ પાસે લાવવામાં આવ્યો એટલે પેલા આત્માએ એકદમ જ એને ઝટકીને નીચે પાડ્યો, અને છોકરો એકદમ નીચે પડ્યો, અને પછી તમે તરફડવા લાગ્યો, અને તરફડીને તો મોંથી ફીણ કાઢવા લાગ્યો. અને આ બધી નિશાનીઓ જ્યારે માણસો જીવ જતો હોય ને ત્યારની નિશાની, આવું જોઈને કોઈ પણ ગભરાઈ જાય કે આપણા 70 શિષ્યો સામે આવું જ થયું હશે, એટલે કે અત્યારે ભૂતો કાઢે જ પણ આ તો મરવાની તૈયાર એમ જ આપણું જ નામ આવશે, એટલે કે છોડો, બધાનો વિશ્વાસ જતો રહ્યો અને ભૂત ના નીકળ્યો. આ પ્રભુ કે વાંધો નહીં કે છે, પેલો કે જો તું કંઈ કરી શકતો હોય તો અમને અમારી પર કરુણા કર અને અમને મદદ કર. પ્રભુ કે મારી વાત છોડ કે છે, જો તું કરી શકે કે છે, વિશ્વાસ રાખનારને સર્વ શક્ય છે કે છે. અને પછી બધા લોકો આવવા લાગ્યા પાસે, શું થઈ રહ્યું છે, ટોળું વધી ગયું, એટલે પ્રભુ શું ઉતાવળથી પેલા દુષ્ટાત્મા કે એ બહેરાના મૂંગા આત્મા ચાલતા નાક ના કરું છું નીકળીથી. અને એટલો બહુ મરડીને, બહુ જ મરડીને નીકળ્યો, એના સરને એવું હેરાન કરી નાખ્યું કે એકદમ અધમો જેવો થઈને પડી ગયું. અને ઘણા લોકોએ કહી દીધું કે મારી નાખ્યો અને વાત ખલાસ થઈ ગઈ. પ્રભુ એનો હાથ પકડ્યો, એને ઊભો કર્યો, એના બાપને સપોલ આ જીવે છે ભાઈ, આ જીવતો છે. પણ આ એક ઘટના જે છે ત્યાં બની ગઈ. આ 70 શિષ્યો ઘણા બધા ભૂતો કાઢીને આવેલા હતા, પરંતુ આ જગ્યાએ નિષ્ફળ કેમ? આ બાળકનો બાપ જે છે એ પણ ત્યાં આવીને પ્રભુ શું સાથે વાત તો કરે છે, પણ ત્યાં આપણે વાંચીને 24મી કલમ વાંચો તો બાઇબલ એવું કહે છે કે બાળકના બાપે ઘાટો પાડતા કહ્યું, હું વિશ્વાસ કરું છું, મારા અવિશ્વાસ વિશે મને મદદ કર. મને નથી લાગતું આ બી ઘાટો પાડીને બોલે, એ ઘાટો પાડીને એવું બોલ નાખ્યું કે હું વિશ્વાસ કરું છું. અધીરેને પ્રભુને કીધું છે, પ્રભુ મારા અવિશ્વાસ વિશે મને મદદ કર. કેમ બાળકના બાપને વિશ્વાસ નથી હવે? કેમ લોકોને દેખાડવા માટે કહે છે કે મારો વિશ્વાસ બહુ છે, ઘાટો પાડીને કહે છે, પણ કેમ ધીરેને પ્રભુ શું એવું કહે છે કે ભાઈ મારા અવિશ્વાસ વિશે મને મદદ કર? નાનપણથી વળગેલું છે. એક બે પ્રયત્નો કર્યા હોય તો ઠીક છે, એક બે પ્રાર્થના થયો તો ઠીક છે, આના મારે ઢગલો વખત થયું હશે પણ પેલો નથી નીકળતો. એટલે આ માણસ ધીરે ધીરે હિંમત હારે કે ખરેખર પ્રભુ છે બી કે નહીં, ઈશ્વર કામ બી કરી શકે છે કે નહીં, એમ કેટલા બધા બધું કર્યું. ઘણી વખત લોકોને કહેતા બહુ પ્રાર્થના કરી, બહુ પ્રાર્થના કરી, પણ કંઈ ના થયું. આ બહુ પ્રાર્થના એટલે શું? કંઈ ના થયું એટલે તમે કહેવા શું માગો છો? ઈશ્વરે નથી કરી શકતા? અને હવે જ્યારે નવી એક વાત જાણવા મળી કે પ્રભુના શિષ્યો કામ કરી શકે છે અને ભૂતો કાઢી શકે છે, અને પ્રભુએ તો 90 જણને મોકલેલા, 70 જણા 90 જગ્યાએ જાય એટલે 35 જગ્યાએ એક સાથે પહોંચી વળી શકે. અને લોકો કેટલા દિવસ પછી પાછા આવેલા એટલે ખબર છે, ચારે બાજુ હલ્લો મચાઈને આવેલા લોકો તો 70 જણા, અને વાતો ફેલાઈ ગયેલી કે જબરદસ્ત કામ થાય છે. હવે પેલાનો વિશ્વાસ ઓર ફરી વધ્યો, થઈ જ જશે હવે તો. અને પેલા 70 શિષ્યોથી બી કામ ના થયું. હવે માણસ કેટલી એની હિંમત તૂટી જાય, એનો છોકરો એક બાજુ તરફડે છે અને ફીણી નીકળે છે, અને પેલા 70 શિષ્યો જે સાંભળેલું ત્યાં પણ કામ ના થયું. હવે પ્રભુ સ્વાયન પૂછે, ભાઈ શું છે? તો કે તારા શિષ્યોની પાસે લાવ, પ્રભુ પર બી કહો વિશ્વાસ રાખ, એ કે ગુરુ છે તો ચેલાને જેટલું શીખવાડ્યું એટલું જ આવડે, તારે ગુરુ પાસે જેટલું હોય એટલું શીખવાડે, એનાથી વધારે ગુરુ બી શું આપે? પ્રભુએ બી કીધું કે કોઈ બી ચેલો કદી એના ગુરુ કરતાં આગળ ના વધી શકે, એના જેટલો તો હોઈ શકે એમ.
સ્વાભાવિક છે, કદાચ આ પ્રભુ ઈસુ જેટલા હોઈ શકે, એનાથી આગળ તો આ પ્રભુ ઈસુ બી નહીં હોય, હવે કરવાનું શું થશે કે નહીં થાય. હું લાયા હતા શિષ્યને પાસે, કંઈ થયું નહીં કે છે, હતું કંઈ કરી શકતો તો ઠીક છે, દયા કર. પ્રભુએ કીધું ભાઈ તારા વિશ્વાસ હશે થશે. ત્યારે બાળકના બાપે બહુ સ્પષ્ટ કીધું, પ્રભુ મારા અવિશ્વાસ વિશે મને મદદ કરે, હું થાકી ગયો છું બધું જોઈ જઈને, મારા આમ નથી રહ્યો વિશ્વાસ. પ્રભુ કંઈ કરો મારા અવિશ્વાસ વિશે. પ્રભુ કે તું કબૂલ કરે છે તો જા, નીકળે છે દુષ્ટાત્મક. અને તરત પ્રભુ સાહેબ પેલા દુષ્ટાત્માને આજ્ઞા કરી, ચાલ નીકળ અહીંથી, ચાલ નીકળી જાય અહીંથી. અને આ દુષ્ટાત્મા જે છે એ દુષ્ટાત્મા નીકળી ગયો. પણ આટલા વખતના પ્રયત્ન પછી આ બાળકના બાપનો વિશ્વાસ જે છે એ શૂન્ય પર પહોંચી ગયેલો હતો. હશે વિશ્વાસ એ બધો જતો રહેલો, એની સાથે ઘટનાઓ જ બધી એવી બનેલી. પણ એ ગાળે પ્રભુ સાહેબ બહુ સરસ એક વાત કરે છે, આપણે વાંચીએ તેની 21મી કલમ. અને તેણે એના બાપને પૂછ્યું કે એને આ થયાને કેટલો કાળ થયો છે. આ છોકરાના બાપને પ્રભુ શુક્ર શું પૂછે છે, આને આવું થયું એને કેટલો સમય થયો છે? તો શું પ્રભુ શું ખબર નથી? એમને તો ખબર હોય ને, લાજરસ મરી ગયો તો ખબર હતી કે લાજરસ મરી ગયો, કોઈ કહેવા નતું કહ્યું. શાસ્ત્રીઓ ફરસીઓ મનમાં શું વિચાર કરતા હતા પ્રભુ શું ખબર હતી. સિમોન કોડ્યો પ્રભુ શું જમવા બોલા છે ને મનમાં શું વિચારે છે પ્રભુ શું ખબર હતી. તો પ્રભુ શું એ નથી ખબર કે આ બાળકને કેટલા વખત આ દુષ્ટાત્મા વળી ગયો છે? એમને ખબર જ હોય. અંતર્યામી ઈશ્વર એ લોકોના હૃદયની વાત જાણનાર સર્વજ્ઞ એમને ખબર હતી. તો પછી સવાલ કેમ કર્યો? જ્યારે ખબર જ છે તો. અને સવાલ કર્યા પછી પ્રભુ શું સવાલના બારામાં તો કોઈને કશું જ નથી કીધું, તો પછી એમણે સવાલ કરવાનું કારણ શું? પ્રભુ આ જગ્યા પર પોતાની જાતને પ્રગટ કરે છે, હું કોણ છું અને મારો બાપ કોણ છે. પ્રભુ કહે છે આને આ થયાને કેટલો કાળ વીતી ગયો, તો કે બાળપણથી. એટલે જેટલી બી ભીડ હતી ને બધાએ સાંભળ્યું કે આ છોકરો બાળપણથી પીડાય છે, એનો બાપ આટલા વર્ષ પછી પણ આજે પણ મહેનત કરી રહ્યો છે. બાકી કેટલા લોકો તમે જો ગાંડાઓને તમે ફરતા જોશો કે એમ કે આમ મા બાપે છોડ્યું કે છોડો હવે જે થવાનું થાય. કેટલું કરે આપણે એની પાછળ, કે કેટલું દોડે, કઈ જગ્યાએ સારું નહીં થતું તો. અને તે લોકો છોડ્યું કે જે લોકો પાગલની જેમ રોડ પર ભટકતા હોય છે, કારણ કે મા બાપે છોડી મૂકેલા હોય છે. એનો બાપ તો આજે બી પ્રયત્ન કરી રહ્યો છે, છુટકારો નથી. પ્રભુ આજે એ કહેવા માગે છે કે જ્યારે કોઈ નથી કરી શકતું, આ બાળપણથી આટલી બધી મોટી મુશ્કેલી છે, તમે ઘણા બધા પ્રયત્નો છતાં તમે નથી કરી શકતા, પણ હું એ પરાક્રમી છું ઈશ્વર, હું એ મહાન દેવ છું કે આવું કામ પણ હું ચપટીમાં કરી શકું છું. તમારા જીવનમાં આવતી ગમે એટલી મોટી સમસ્યા, પણ હું એ ઈશ્વર છું કે હું એ સમસ્યાને દૂર કરી શકું છું. કેટલા બધા મહાન ઈશ્વર. એટલે એમણે સવાલ કર્યો, લોકોને ખબર પડે કે આ જેવું તેવું ભૂતડું નથી, એ બહુ મોટું છે, હઠીલું છે, નહીં જાય. પણ હું હોઈશ ને તો મારે ખાલી એક જ વાર કહેવાનું કે ભાગ, એટલે ભાગવું પડશે એને. એટલે પ્રભુ એ કહેવા માંગે, તમે જેને માનો છો ને, તમે જેની પાછળ ચાલો છો ને, જે મૂસા સાથે હતો ને, જે એલિયા સાથે હતો ને, એ હું છું. અને હું એટલો બધો મહાન છું કે તમારા જીવનમાં બનતી ગમે એટલી મોટી મુશ્કેલી હું એને ચપટીમાં દૂર કરી શકું છું. એવા મોટા પ્રસંગે તમારો વિશ્વાસ ડૂબાડો નહીં. નાની નાની વાતોમાં મોટો વિશ્વાસ અને મોટી વાતોમાં માઇનસ વિશ્વાસ, આ રીતે જીવન ના જીવો. હું ગમે એટલી મોટી સમસ્યા આજે પણ કામ કરી શકું છું એ પ્રભુ કહેવા માંગે છે. અને માટે પ્રભુએ એ માણસે સવાલ કર્યો કેટલા વખતથી છે. અને એટલે પ્રભુએ કીધું, આગળ લખેલું છે માર્કને લખેલી સુવાર્તાની અંદર 13:11 અધ્યાય અને 23:24 કલમ કોઈ વાંચો તો. બાઇબલ કહે છે કે તમે સમુદ્રને કહેશો કે હરે, પહાડને કહેશો કે અહીંથી નીકળી જા, અને સમુદ્રમાં જઈને પડ. અને કે તમે વિશ્વાસથી કહેશો અને સંદેહ નહીં આણો, કહે છે શંકા નહીં કરો, કહે છે તો કે ચોક્કસ થશે, કહે છે શંકા લાયો તો ખલાસ. પિત્તર કહે છે પાણી પર ચાલું, પ્રભુ કે ચાલ, ચાલ્યો. ક્યાં સુધી? જ્યાં સુધી સંદેહ ના આણ્યો ત્યાં સુધી. સંદેહ જેવો આવ્યો એવો ટૂંકા લાગ્યો, અને પ્રભુએ કીધું તે સંદેહ કેમ આણ્યો? અને આગળ શું લખેલું છે? એ માટે હું તમને કહું છું કે પ્રાર્થના કરતા જે સહતો માંગો છો તે અમે પામ્યા છીએ એવો વિશ્વાસ રાખો. બાઇબલ કહે છે પ્રાર્થના કરતા તમે જે માંગો છો ને
એ પામ્યા છે એટલે મળી ગયું છે એવો વિશ્વાસ રાખો તો મળશે, એવો વિશ્વાસ હશે ને તો જ મળશે. બાકી હજાર વખત પ્રાર્થના કરો ને અને પછી પ્રભુનું નામ બદનામ નહીં કરવાનું. મેં તો હજાર પ્રાર્થના કરી પણ પ્રભુએ નહીં સાંભળી. એવી રીતે કઈ પ્રાર્થના કરી તે ના સાંભળી? બાઇબલ કહે છે કે મળી ગયું ને એવો વિશ્વાસ રાખશો તો જ મળશે. આ પ્રભુ કંઈ બંધાયેલા નથી, કોઈના ગુલામ નથી. એ સ્પષ્ટ કહે છે કે વિશ્વાસ કરો, હું જેવો તેવો ઈશ્વર થોડો છું. આકાશને બનાવનાર, પૃથ્વીને બનાવનાર જેવો તેવો છું. એ તમે અવિશ્વાસથી મારી પાસે માગો તો હું તમને આપી દઉં. માનું હોય તો માનું, હું છું જ મહાન છું. અને એવી રીતે મારી પાસે માગો કે મળી ગયું છે તો હું તમને ચોક્કસ આપીશ. અને માથીની સુવાર્તામાં લખેલું તેનો 17મો અધ્યાય અને તેને 20મી કલમ. તમને રાયના દાણા જેટલો વિશ્વાસ, જે ખરો શબ્દ છે રાયના દાણા જેવો વિશ્વાસ. રાયના દાણા જેટલો નહીં પણ રાયના દાણા જેવો. રાયના દાણા જેવો એટલે કે જેને જમીનમાં નાખો છો એનો અંકુર નીકળે છે, એનો ફણકો ફૂટે છે, એ છોડવો થાય છે, એ ધીરે ધીરે વધીને મોટું ઝાડ થાય છે. એટલું મોટું ઝાડ થાય છે કે એની પર પક્ષીઓ આવીને વાસો કરે છે. શરૂઆત કઈથી થઈ? એક નાના બીજથી, એટલે કે રાયના દાણાથી. વર્ષોથી જે લોકો ખ્રિસ્તી કુટુંબમાં જન્મેલા છે ને એ લોકો ઘરડા થયા પછી બી શું કહે છે, પ્રભુ તો રાયના દાણા જેટલો જ વિશ્વાસ કીધો છે ને, તો આટલા વખતમાં તમારું કદ વધાર્યું, આના વધ્યો વિશ્વાસ? એ રાયના દાણા જેટલો જ રહ્યો? રાયના દાણા જેવો કીધું છે, વધવો જોઈએ. આમ આ તો વર્ષો તેના ત્યાં જ છે. અને પછી કે પ્રભુ તમે તો સમુદ્રને હટાવી શકો ને તમે પહાડને હટાવી શકો પણ મારાથી નહીં હલતો. ભાઈ ના જ હાલે, કારણ કે રાયનો દાણો એ બન્યો જ નથી. રાયના દાણા જેટલો જ રાખી ગયો, આટલો જ કરવાનો બસ, એનાથી વધારે નહીં. અને એમાંય મુશ્કેલી આવતા રહે, એને માઇનસમાં લઈ જવાનો. વર્ષોથી માણસનો વિશ્વાસ વધ્યો નથી અને માટે એને પોતાના જીવનની અંદર એ કામ નથી. પણ જો વિશ્વાસ ખોઈ બેસો ને તો શું થઈ જાય ને એની કોઈ ગેરંટી નહીં. તો ધ્યાનથી સમજો, નાની નાની વાતોમાં મોટો વિશ્વાસ રાખો, પણ એવી ઘટનાઓ બને, મોટું કામ થાય અને તારે વિશ્વાસ માઇનસમાં જતો રહે તો શું પરિસ્થિતિ આવીને ઊભી રહે, કંઈ કહેવાય નહીં. ભલે ને પિત્તર પાણી પર ચાલે, પણ જો કોઈ એવું કહેતું હોય કે પ્રભુ ઈસુ સિવાય જો કોઈ પાણી પર ચાલ્યું, કોઈ નથી કહેતું. ભાઈ પાણી પર કોણ ચાલ્યું? તેવું જ કે ભાઈ પ્રભુ ઈસુ ચાલે. કેમ? પિત્તર છેલ્લે તો ડૂબ્યો ને, શંકાય તો સંધાય તો ડૂબ્યો ને, પિત્તરનું નામ જ કોઈ નહીં લેતું. ભલે થોડું ઘણું તો ચાલ્યા ને, પણ કેમ નામ નથી લેતા? કારણ કે છેલ્લે તો સંધે આણ્યો ને, એ તો સારો તો પ્રભુ ઈસુ હતા ને, તો પ્રભુ ઈસુ પકડી લીધો એને. પણ ના હોત તો પિત્તરનું નામો નિશાન મટી જાતે, એની ડેડ બોડી પણ હાથમાં ના આવત. એટલે જો કોઈ અણીના સમયે શંકા કરી બેઠા ને, સંદેહ કરી બેઠા ને, કશું હાથમાં નહીં આવે, માણસ ખલાસ થઈ જશે. અને બાળકના બાપે કીધું, ઘાંટો પાડીને કીધું, પ્રભુ વિશ્વાસ કરું છું. પદ્રીને કબૂલ તો કર્યું, પ્રભુ નહીં વિશ્વાસ, કંઈક મદદ કરો. ના હોય તો પ્રભુને કહી દઉં, પ્રભુ નથી, આપો મને, પ્રભુ આપશે. પણ નાની નાની વાતમાં મોટો વિશ્વાસ, ને પછી જ્યારે ખરો વિશ્વાસ કરવા ત્યારે બિલકુલ તળિયે બેસી જાઓ એ ના ચાલે. રાયના દાણા જેને ધીરે ધીરે આપણે પણ વધીએ તો ખરા, એના માટે આપણે વિશ્વાસ વધારે. આપણા આપણા ઈશ્વર બહુ મહાન છે, એ મોટા મોટા કામ કરે છે. જ્યારે કોઈ નથી કરી શકતું ત્યાં પ્રભુ કરી શકે. મૂસાને ચિંતા નથી કે ભલે ને સામે સમુદ્ર, ભલે ને પાછળ ફારણ, પણ મારો દેવ જેવો તેવો છે તો અમને કશું થવા દે. ભલે યરીખોનો કોટા, પણ એવો શું ને બીક છે, કશું ને એમાં શું છે, યરીખોનો કોટ છે, મારા ઈશ્વર એટલા બધા મહાન છે. ભલે યર્દન નદી આવી તો શું છે, 35-40 લાખ લોકોને ખવડાવવાનું છે તો શું છે, મારા દેવ એટલા બધા મહાન છે. આવું હોવું છે કે ગમે તેવું મુશ્કેલ આવે કોઈ વાંધો નહીં, મારા દેવ એટલા મહાન છે, કરે જ. અને માટે આપણે પૂરો વિશ્વાસ કરે, કરવો છે તો પૂરો જ વિશ્વાસ કરે, નથી તો ઈશ્વરને કે ઈશ્વર વધારો. પ્રભુ શ્રીના 12 શિષ્યો પણ કીધું, પ્રભુ અમારો વિશ્વાસ વધારો. પણ પિત્તર જેવું નહીં કરવાનું, તારી જોડે મરવા માટે તૈયાર છે. ઈશ્વર કહે કે તારો વિશ્વાસ ખૂટે નહીં, તો ઈશ્વરને ખબર છે કે આ થઈ શકે એવું છે. એના માટે રોજે રોજ આપણે રાયના દાણાની જેમ વિશ્વાસની અંદર વધતા જઈએ, મોટું ઝાડ બને, અને ઈશ્વરને કહે ઈશ્વર હજુ વધારો, હજુ વધારો, અને ઈશ્વર વધારશે અને આપણને આકાશ રાજાના વારસદાર બનાવશે. પણ જો આપણે થાકી ગયા, હારી ગયા, સંતે આણ્યો, તો પછી આપણે નાસ્તા માર્ગે જઈએ. એના કરતાં આપણે પૂરા વિશ્વાસમાં દ્રઢ થઈએ, મજબૂત થયા, આપણે આપણી આંખોને બંધ કરીએ અને આપણા મસ્તકો એ જીવતાદેવની હજુરમાં નમાય, કે જે અદ્ભુત ઈશ્વર છે, જે સનાતન છે અને જે પવિત્ર ઈશ્વર છે. વાલાઓ, ઈશ્વર અદ્ભુત ઈશ્વર છે, એ ચમત્કાર કરનાર દેવ છે, એ મહાન છે, બહુ મોટા છે, સમુદ્રના બે ભાગ કરી શકે છે,
યર્દનના બે ભાગ કરી શકે છે. એથી સામર્થ્યવાન ઈશ્વર છે. કોઈ સમસ્યા એમના માટે સમસ્યા નથી. જે આકાશને બનાવી શકતા હોય, પૃથ્વીને બનાવી શકતા, કેટલા બધા મહાન હોય, જે રાત્રે ચાર દિવસ પર જીવતા કરે છે, કેટલા મોટા ઈશ્વર છે, શું ના કરી શકે. પરંતુ આપણે વિશ્વાસમાં દ્રઢતે રાયના દાણા જેવો વિશ્વાસ કરે, વધતા જઈએ, એમાં મોટું ઝાડ બનીએ. એ બાળકના બાપે સ્પષ્ટ કીધું કે મારા અવિશ્વાસ વિશે મને મદદ કર. જોવા લો ત્યારે તમને એવું લાગતું હોય કે મારા વિશ્વાસમાં કોઈ જગ્યા કમી છે, વિશ્વાસ કોઈ જગ્યા ડગમગી જાય છે, તો આ બાળકના બાપે કબૂલ કર્યું. આપણે બી પ્રભુને આગળ કબૂલ કરે, પ્રભુ મારો વિશ્વાસ વધારો. શિષ્યએ કીધું પ્રભુ મારા વિશ્વાસ વધારવાનો મને વધાર્યો, એ વધારે આપશે વિશ્વાસ. પણ આપણે કોઈ ભ્રમમાં ના રહે, જેમ પિત્તરે કીધું પ્રભુ મરવાના માટે તૈયાર છું, પણ જ્યારે એવી પરિસ્થિતિ આવી ત્યાં સંપૂર્ણ વિશ્વાસ ગાયબ, એવું ના થાય આપણા જીવનમાં. માટે પ્રભુને રોજ વિનંતી કરે, પ્રભુ રાયના દાણાની જેમ મને વધારો, મને મોટું વૃક્ષ બનાવો, વિશ્વાસનું મારું એવું મોટું ઝાડ થાય કે મારા આશરે ત્રણે લોકો આવી શકે, એવા આપણે વિશ્વાસમાં ત્રણેને મજબૂત થઈએ. આ વચન સમજવાના માટે, ગ્રહણ કરવા માટે, એ પ્રમાણે ચાલવાના માટે પ્રભુ ઈસુ ખ્રિસ્તની કૃપા આપણા દરેક પર થાય.